Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાતો with Maulik. વાતો with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે સાહેબ આપણી સાથે જોડાયેલ છે તે સાહેબ પ્રોફેશનલી CS છે અને સાથે સાહેબ 10 કે તેથી વધુ વર્ષનો કંપની સેક્રેટરી તરીકે અનુભવ ધરાવે છે અને સાહેબ ટીચિંગ ફિલ્ડમાં પણ છે અને સાહેબ ICSI ના રાજકોટ ચેપ્ટરના ચેરમેન છે. તો સાહેબના આવડા બહોળા અનુભવમાંથી આપણે કંઈક જાણવા શીખવા અને એમના અનુભવને માણવા માટે આમંત્રણ આપેલ છે. તો વેલકમ જયભાઈ. Thank you, Maulikbhai. First of all, thank you for inviting me with Vato with Maulik. અને મને લાગે છે કે તમારી આ ચેનલ સાથે જોડાઈને મને ખૂબ આનંદ થાય છે અને મારો કંઈક એક્સપિરિયન્સ તમારા ઓડિયન્સ સાથે શેર કરી શકું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ મી. આજે આપણે થોડીક વાતો કરીએ તમારી સાથે. હવે આજના પોડકાસ્ટમાં ખાસ આપણે કંપની વિશે જાણીશું કે કંપની કઈ રીતના ઇન્કોર્પોરેટ થાય છે, શું એમાં ડોક્યુમેન્ટેશન હોય છે, કેટલો ટાઈમ લાગે છે, તદુપરાંત LLP એટલે લિમિટેડ લાયબિલિટી ઓફ પાર્ટનરશિપ કઈ રીતના હોય છે અને કંપની અને LLP વચ્ચેના શું ડિફરન્સ છે એ સાહેબ પાસેથી જાણીશું. તો સાહેબને આપણે પ્રથમ ક્વેશ્ચન ત્યાંથી જ કરીશું કે સાહેબ કંપની શું છે અને કંપનીને કયો કાયદો લાગુ પડે છે એના વિશે થોડું સમજાવશો. જરૂર. નોર્મલી બધા લોકોને કંપની વર્ડ સાવ નોર્મલ લાગતો હોય છે. મને ગમે તે જગ્યાએ લોકો કંપની બોલી દેતા હોય છે, પણ એકચ્યુઅલમાં એવું નથી હોતું. કંપનીને એક તો તમે જે કાયદા વિશે વાત કરો છો એ પહેલા તમને સમજાવી દો. ભારતમાં કોઈને કંપની બનાવી હોય તો એને કંપનીઝ એક્ટ એટલે કે ભારતીય કંપનીઝ એક્ટ 2013 લાગુ પડે. ઓકે. આ 2013 પહેલા બી કંપની એસ્ટાબ્લિશ થયેલી જ હોય, પણ ત્યારે એક્ટ 1956 ચાલતો. ઓકે. હવે સરકારે ઈ એક્ટ છે ઈ રિપીલ કરી દીધો અને હવે જે 2013 નવો કંપનીઝ એક્ટ એટલે કે ભારતીય કંપની ધારો 2013 લાગુ પડે છે. ઓકે. આ પ્રથમ વાત. બીજી વાત, તમે જે પૂછ્યું મને કંપની એટલે શું, તો એક ફની વાત ઈ છે, કંપનીઝ એક્ટમાં ડેફિનેશન છે કંપનીની, કંપની મીન્સ કંપની. ઓકે. એટલે એમાં આગળ એક બે સેન્ટેન્સ પણ છે, પણ જે કંપની આ કંપનીઝ કાયદામાં બનેલી હોય ને, આ કંપનીના કાયદા પ્રમાણે બનેલી હોય એ બધી જ વસ્તુ શું કહેવાય, કંપની. આ પ્રથમ વાત એટલે જે લખેલી વાત છે. બીજી વાત ઈ છે, કંપની એટલે લોકોનું એસોસિએશન, લોકો ભેગા થાય. પણ ભેગા તો ઘણા બધા પર્પઝ થી બી થતા હોય, પણ કઈક બિઝનેસ કરવા માટે ભેગા થાય. ઓકે. બરાબર છે. બિઝનેસ અને પ્રોફિટ માટે ભેગા થાય યસ. અને એક નવી આર્ટિફિશિયલ એન્ટિટીને એસ્ટાબ્લિશ કરે. ઓકે. આને કહેવાય કંપની. ઓકે. જયભાઈ, હવે તમે કંપનીની ડેફિનેશન તો બહુ સરસ રીતે સમજાવી. હવે કંપની કેટલા પ્રકારની હોય છે એના વિશે થોડું ઇન ડિટેલ સમજવું છે. ઓકે મૌલિકભાઈ, આપણે કંપનીના પ્રકારો વિશે વાત કરીએ તો કંપનીના પ્રકારમાં જોઈએ તો નોર્મલી જાહેર જનતાને બે ટાઈપની કંપની તો ખબર જ હોય છે. એક છે પ્રાઇવેટ કંપની અને બીજું છે પબ્લિક કંપની. પ્રાઇવેટ કંપની કોને કહેવાય અને પબ્લિક કંપની કહેવાય છે ડિટેલ, પણ હું બ્રીફમાં જો તમને જણાવી દઉં તો પ્રાઇવેટ કંપની છે એ નોર્મલી પ્રાઇવેટ એટલા માટે કહેવાય છે કે એમાં અમુક રેસ્ટ્રિક્શન્સ હોય છે, આર્ટિકલ ઓફ એસોસિએશન દ્વારા લાગતા રેસ્ટ્રિક્શન્સ છે, અને એ અમુક રેસ્ટ્રિક્શન્સ છે એ પબ્લિક કંપનીને લાગુ ન પડતા હોય એટલા માટે એ પબ્લિક કંપની. મુખ્ય આપણે જોઈએ તો એક રેસ્ટ્રિક્શન એ છે કે પ્રાઇવેટ કંપની છે એ પબ્લિકમાંથી મૂડી છે ઇન્વાઇટ ન કરી શકે. ઓકે. અને જ્યારે પબ્લિક કંપની કરી શકે, આ મેજર ડિફરન્સ કે પ્રાઇવેટ ન કરી શકે, પબ્લિક કરી શકે. ત્રીજી એક ટાઈપ જોઈએ તો આ નવા કંપની ધારા પ્રમાણે એક કંપનીને એક એડિશનલી એક નવો હેતુ મળે એટલા માટે તેને સેક્શન 8 કંપની બનાવ્યો. ઓકે. જેનો પર્પઝ પ્રોફિટ મોટિવ નથી, એટલે કે નોટ ફોર પ્રોફિટ. મેઇન પર્પઝ કહી શકાય ચેરિટેબલ પર્પઝ. ઓકે. એટલે આજ મતલબ ટ્રસ્ટનો એક ઓપ્શન મળી ગયો આપણને. કોઈકને કોઈ કંપની એસ્ટાબ્લિશ કરી હોય તો ત્રીજી ટાઈપ મળી ગઈ આપણને. પછી છે કંપનીના ડિવિઝન છે, ક્લાસિફિકેશન અલગ અલગ રીતના હોય છે. એમાંનું એક છે કંપની વિથ શેર કેપિટલ બી હોઈ શકે. ઓકે. આ એક ટાઈપ. કંપની વિધાઉટ શેર કેપિટલ બી હોઈ શકે. આ બી એક ટાઈપ છે. કંપની વિથ ગેરંટી બી હોઈ શકે. પછી એક ટાઈપ જોઈએ તો એક પ્રોડ્યુસર કંપની બી હોય છે. ઓકે. અને એક ક્લાસિફિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ થી આપણે જો જોતા હોય તો ગવર્મેન્ટ કંપનીને પણ આપણે એક ટાઈપ ગણી શકાય. પણ ગવર્મેન્ટ કંપની પબ્લિક અથવા પ્રાઇવેટ કે પછી સેક્શન 8 કે કોઈ બીમાં હોઈ શકે. એટલે આપણે આ જે પ્રકારો સમજ્યા અત્યારે, જે મેં તમને અત્યારે વાત કરી,
ઈ ડિવિઝન ક્લાસિફિકેશન અલગ અલગ મેનરમાં હોઈ શકે છે. ઓકે જયભાઈ, તમે કંપનીના ટાઈપ વિશે સમજાવ્યું કે કેટલા કેટલા પ્રકારના ટાઈપ હોય છે. હવે એ કંપનીનું આપણે ઇન્કોર્પોરેશન કરવું હોય છે તો કઈ રીતના થાય છે એના વિશે થોડું સમજાવશો? ઓકે, કંપનીનું ઇન્કોર્પોરેશન એટલે આપણે જે કંપની સમજીએ છીએ તો કંપનીને ક્રિએટ કરવામાં આવે એને ઇન્કોર્પોરેશન કહીએ આપણે. ઓકે ઇન્કોર્પોરેશન એટલે કે આર્ટિફિશિયલ એન્ટિટી બનતું હોય છે કંપની. તો કંપનીને ઇન્કોર્પોરેશન કરવા માટે આપણી ગવર્મેન્ટની વેબસાઇટ છે MCA, ઓકે બરાબર છે, www.mca.gov વેબસાઇટ. નોર્મલી ત્યાંથી બધી જ પ્રોસેસ થઈ જતી હોય છે. એમાં તમારે યુઝર ક્રિએટ કરી અને જે તે યુઝર તમને જે લાગુ પડતું હોય એમાં યુઝર ક્રિએટ કરી અને તમે કંપની ઇન્કોર્પોરેશન કરી શકો. ઓકે મારા મતે હિતાવ ઈ છે કોઈ પ્રોફેશનલ એડવાઇસ લઈને કરવું જોઈએ. ઓકે કેમ કે જાતે કરવામાં પ્રોબ્લેમ્સ ઘણા બધા આવે છે અને પ્લસમાં ક્યાંક ને ક્યાંક તમને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, કંપની સેક્રેટરી, કોસ્ટ એકાઉન્ટન્ટ આ બધાની જરૂર પડશે. ઓકે કેમ કે કંપનીનું ઇન્કોર્પોરેશન છે એ પ્રોફેશનલ વગર અટકી જાય છે. યસ હા, હવે ડિટેલમાં વાત કરીએ તો કંપની ઇન્કોર્પોરેશન માટે MCA પર જો મોસ્ટલી તમારે એક સ્પાઇસ ફોર્મ ફાઇલ કરવાનું હોય છે. ઓકે એની પહેલાની રિક્વાયરમેન્ટ તમને જણાવી દઉં. પહેલા તમારી પાસે ડિજિટલ સિગ્નેચર હોવી જરૂરી છે. ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ DSC કહેવામાં આવે છે. ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ હોવું જરૂરી છે. એ જે કોઈ બી પર્સન જે ઇન્કોર્પોરેટ કરવા માંગતો હોય એનું હોવું જરૂરી છે. ઓકે પછી ડીન નંબર એટલે કે ડાયરેક્ટર આઈડેન્ટિફિકેશન નંબર અવેલ કરવાના આવે છે. ઓકે ઓકે, પછી તમારે સ્પાઇસ પ્લસ ફોર્મ જે MCA ની સાઇટ પર ફાઇલ કરવાનું હોય છે. એમાંનું એક છે નેમ રિઝર્વેશન એપ્લિકેશન. નોર્મલી એને રન એપ્લિકેશન કહે છે. તો રન એપ્લિકેશનમાં સૌથી પહેલા તમારે નામ છે કંપનીનું કયું નામ રાખવું છે ઓકે એના રિઝર્વ કરવા માટેની એપ્લિકેશન તમારી પ્રોસેસ સ્ટાર્ટ ત્યાંથી થાય. ઓકે પછી તમારું નામ રિઝર્વ થઈ ગયા પછી સર્ટેન ડ્યુરેશન તમને મળે છે. એટલો ટાઈમ સુધીમાં જો તમારું નામ અપ્રુવડ હોય તો તમારે એપ્લિકેશન કરવાની હોય છે કંપની ઇન્કોર્પોરેશન સ્પાઇસ પ્લસ ફોર્મમાં. ઓકે સ્પાઇસ પ્લસ ના બે પાર્ટ છે. એક પાર્ટ ને તમે સમજાવ્યો હતો. બીજા પાર્ટમાં તમારે આર્ટિકલ ઓફ એસોસિએશન, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન સબમિટ કરવાનું છે. ઓકે આ રીતના આ ફોર્મ તમે ફાઇલ કરો એટલે પછી તમને ઇન્કોર્પોરેશનની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ ગણાય. ઓકે જયભાઈ, હવે ઇન્કોર્પોરેશન પછી તમે જે સમજાવ્યું કે સ્પાઇસ પ્લસ ફોર્મ છે એના વિશે થોડું ઇન ડિટેલ સમજાવો. સ્પાઇસ પ્લસ ફોર્મ આપણે ગવર્મેન્ટ આપણે એકચ્યુઅલમાં પેલા જે ફોર્મ હતું એમાં સિમ્પ્લિફાઈડ નહોતા. ઓકે થોડાક ફોર્મ છે એ થોડાક કોમ્પ્લિકેટેડ હતા. પણ સ્પાઇસ ફોર્મ એવું ફોર્મ છે કે ગવર્મેન્ટે આપણી MCA એવું ફોર્મ બનાવ્યું છે કે જેનાથી તમે એક સાથે ફોર્મનું પેલા નામ તમને જણાવી દઉં. સિમ્પ્લિફાઈડ પ્રોફોર્મા ફોર ઇન્કોર્પોરેટિંગ અ કંપની. ઓકે અને પ્લસ નું બી એક એડવાન્ટેજ છે. હવે આ સ્પાઇસ ફોર્મ સાથે તમે નેમ કંપની ઇન્કોર્પોરેશન તો કરી જ શકો છો. ઓકે પણ સાથે સાથે કંપની ઇન્કોર્પોરેશન પછી જે અલગથી લેવામાં આવતી વસ્તુ હતી એ બધું તમે આ એક ફોર્મ સાથે કંપનીના એક ફોર્મ સાથે તમે બધું અવેલ કરી શકો છો. ઓકે દાખલા તરીકે પાન નંબર. તમે કંપની ઇન્કોર્પોરેટ થઈ ગયા પછી પહેલા એવું હતું પાન અલગથી અપ્લાય કરવા જવાનું હતું. પણ હવે તમે આ જ સ્પાઇસ પ્લસ થી તમે પાન લઈ શકો છો, ટાન લઈ શકો છો, GSTIN બી લઈ શકો છો. ઓકે EPFO રજીસ્ટ્રેશન બી સાથે આવી જાય છે. ઓકે એટલે એટલા માટે એક સિમ્પ્લિફાઈડ બનાવ્યું અને સિંગલ શોર્ટ સોલ્યુશન તમને મળી ગયું. ઓકે આ સ્પાઇસ પ્લસ ફોર્મ. જયભાઈ, તમે એક શબ્દ બોલ્યા ડીન અને એક DSC, તો એના વિશે થોડું ડિટેલમાં સમજવું છે. ઓકે, નોર્મલી લોકોને નથી ખ્યાલ હોતો પણ જ્યારે કંપની ઇન્કોર્પોરેટ કરતા હોય એટલે તમને સૌથી પહેલી રિક્વાયરમેન્ટ છે DSC, ઓકે ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ. યસ એટલે કાંઈ જ એમાં બહુ બધું ડિટેલ કે અઘરું એવું કાંઈ નથી હોતું. એ એક ઇલેક્ટ્રોનિક સિગ્નેચર છે જેના થ્રુ તમે ઓનલાઈન ફાઇલિંગ્સ જે કરવાના થતા. એટલે અત્યારે તો શું છે કે કંપની ઇન્કોર્પોરેટ કરવા માટે તમારે ROC મતલબ સ્થળ ઉપર જવાની જરૂરિયાત નથી. યસ MCA ની સાઇટ પર આરામથી તમે ઇન્કોર્પોરેટ કરી શકો છો. ઓકે તો એની પ્રીરિક્વિઝિટ એટલે DSC છે. ઓકે અને સેકન્ડ ડાયરેક્ટર આઈડેન્ટિફિકેશન નંબર. વિધાઉટ ડિરેક્ટર કંપની કેન નોટ બી ઇન્કોર્પોરેટ. યસ કંપની ના બની શકે ડાયરેક્ટર. એટલે જે લોકોએ ડાયરેક્ટર બનવાનું છે તો એમના માટેની પહેલી રિક્વાયરમેન્ટ MCA તરફથી એ આવે છે. દરેક ડાયરેક્ટર કંપની ઇન્કોર્પોરેટ કરે એ પહેલા ડીન નંબર હોવો જરૂરી છે. ડાયરેક્ટર આઈડેન્ટિફિકેશન નંબર. તો એ એક ડીન નંબર એપ્લિકેશન ડીન નંબર તમે અપ્લાય કરવાનો આવે એના પરથી તમને ડીન નંબર મળે.
ઓકે અને પછી તમે કંપની ઇન્કોર્પોરેટ કરી શકો. આ પ્રોસેસ આવી રીતના હોય છે. જયભાઈ, આ તમે જે સમજાવ્યું, આના સિવાય પ્રી રિક્વાયરમેન્ટ કોઈ છે? હા, મને નથી આગળ કે હું બોલ્યો તો કે નહોતો બોલ્યો, પણ અત્યારે પાછું એવું હોય તો તમને જણાવી દો. પેલા કયા પર્પઝ માટે તમે કંપની બનાવો છો? એક મેઇન પર્પઝ, ઓબ્જેક્ટ જે નોર્મલી કયા પર્પઝ માટે બનાવો છો એટલે એ તમારે મેમોરેન્ડમમાં લખવાનું થશે. આ એક છે. બીજું, દરેક કઈ ટાઈપની તમે કંપની બનાવો છો. માની લો પ્રાઇવેટ કંપની બનાવો છો તો પ્રાઇવેટ કંપનીની બે રિક્વાયરમેન્ટ છે, એક મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર અને મિનિમમ નંબર ઓફ મેમ્બર્સ. બંને સેમ બી હોઈ શકે છે, એવા ક્લાસિફિકેશન નથી હોતા, પણ બે મેમ્બર હોવા જરૂરી છે. ઓકે, અને એ બે બંને જ જો ડાયરેક્ટર બનવા માંગતા હોય તો બી કોઈ વાંધો નથી હોતો, બની શકે છે. ઓકે, મેક્સિમમ નંબર ઓફ મેમ્બર્સ ઇન કેસ ઓફ પ્રાઇવેટ કંપની આપણા કંપની ધારા પ્રમાણે 200 છે. ઓકે, જ્યારે પબ્લિક કંપનીની આપણે વાત કરીએ ત્યારે પબ્લિક કંપનીના કેસમાં મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ એ 3 છે. ઓકે, અને મેમ્બર્સ એટલે કે આપણે શેરહોલ્ડર વર્ડ હું વધારે યુઝ નહીં કરું, મેમ્બર વધારે વર્ડ યુઝ કરીશ. અને આપણે મેમ્બર જનરલી જોઈએ તો પબ્લિક કંપનીમાં મિનિમમ નંબર ઓફ મેમ્બર્સ છે એ 7 છે. ઓકે, અને મેક્સિમમ નંબર ઓફ મેમ્બર્સ પબ્લિક કંપનીમાં કોઈ લિમિટેશન નથી. ઓકે, આ પ્રી રિક્વિઝિટ્સ કહી શકાય. ઓકે, જયભાઈ, હવે કંપની સેક્રેટરીનો કંપનીના ઇન્કોર્પોરેશનમાં અને કંપનીમાં આગળ શું રોલ હોય છે? ઓકે, કંપની સેક્રેટરીઝ ઇન ઇન્ડિયા જનરલી આ પ્રોફેશન એવું પ્રોફેશન છે જે સ્પેસિફિકલી કંપનીઝ અને રિલેટેડ કમ્પ્લાયન્સીસ, એલએલપી રિલેટેડ કમ્પ્લાયન્સીસ ને આ બધા આસ્પેક્ટમાં વધારે પડતું શું કહી શકાય ડ્રાસ્ટિક નોલેજ હોય છે એમને. ઓકે, એટલે આ પ્રોફેશનનો મેઇન જે ગોલ છે એ કંપનીઝ એક્ટના મેઇન કમ્પ્લાયન્સીસ છે. ઓકે, એટલે કંપની સેક્રેટરી તમને જ્યારે કંપની ઇન્કોર્પોરેટ કરી હોય ત્યારે મદદરૂપ થઈ શકે છે. એટલા માટે કે પ્રોફેશનલ્સ જોઈએ તમને કંપની ઇન્કોર્પોરેટ કરવા માટે, તો એમાં કંપની સેક્રેટરીઝ છે એ આર ધ બેસ્ટ પર્સન્સ હુ કેન પ્રોપરલી એડવાઇઝ યુ. સેકન્ડ થિંગ, આફ્ટર ઇન્કોર્પોરેશન્સ કંપનીઝ કાયદા પ્રમાણે એટલે કે ભારતીય કંપની ધારા પ્રમાણે તમારા અલગ અલગ કમ્પ્લાયન્સીસ હોય છે. એ કમ્પ્લાયન્સમાં તમને મદદરૂપ છે એ કંપની સેક્રેટરી છે. એમાંથી અમુક રિક્વાયરમેન્ટ એવી હોય છે કે જે કાયદાએ કમ્પલસરીલી કંપની સેક્રેટરીના સર્ટિફિકેશન થ્રુ રાખેલ છે. ઓકે, ત્યારે નો ડાઉટ તમને કંપની સેક્રેટરી પડવાનું જ છે. પછી આ સિવાય જોઈએ તો ડ્રાફ્ટિંગ જે કંપની પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ મોટી રિક્વાયરમેન્ટ હોતી હોય છે. આ ડ્રાફ્ટિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી કંપની સેક્રેટરીઝ મદદરૂપ થઈ શકતા હોય છે. પછી ડ્રાફ્ટિંગમાં 2-3 એક્ઝામ્પલ લઈએ તો મેમોરેન્ડમ છે, આર્ટિકલ્સ છે, પછી શેર ટ્રાન્સફર એગ્રીમેન્ટ, શેર પરચેઝ એગ્રીમેન્ટ છે. તો આ બધા અલગ અલગ આપણી જે કહી શકાય ડ્રાફ્ટિંગ રિક્વાયરમેન્ટ છે એ કમ્પ્લાય કરી દેતા હોય છે. પછી આગળ જોઈએ તો લીગલ કમ્પ્લાયન્સમાં બી મદદરૂપ થતા હોય છે. ઓકે, પછી કંપની કાયદા પ્રમાણે અથવા તો અલગ અલગ કાયદા પ્રમાણે અમુક કહી શકાય કે રજિસ્ટર્સ કે સ્ટેટ્યુટરી કમ્પ્લાયન્સ કે સ્ટેટ્યુટરી ડોક્યુમેન્ટ્સ મેન્ટેન કરવા પડતા હોય છે. ઓકે, તો આ બધું મેન્ટેન કરવા માટે પણ તમને કંપની સેક્રેટરીની જરૂર પડતી હોય છે. ઓકે, એટલે ઓવરઓલ કંપનીઝ બનાવવામાંથી લઈએ અને કંપની જ્યાં સુધી વાઇન્ડ અપ થાય, ઓકે, ત્યાં સુધી તમને ક્યાંક ને ક્યાંક કંપની સેક્રેટરીઝની ક્યાંક ને ક્યાંક જરૂર પડતી જ હોય છે. હવે જયભાઈ, કોઈને કંપની બનાવી છે તો જનરલી કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? ઓકે, આપણે વાત કરીએ થોડાક જે ડોક્યુમેન્ટ કે જે પ્રી રિક્વિઝિટ્સ છે, પ્રાયર રિક્વાયરમેન્ટ છે કંપની બનાવવા માટેના. ઓકે, એમાંના સર્વપ્રથમ ડોક્યુમેન્ટ છે જે લોકોને ડીનને કઢાવવાનું છે, એને ડીન કઢાવવાનું થશે અથવા ડીએસસી ને બધું કઢાવવાનું થશે તો એમના આઈડેન્ટિટી પ્રૂફ્સ જોશે. ઓકે, એવી જ રીતના સબસ્ક્રાઇબર એટલે કે શેર હોલ્ડર્સ જે મેમ્બર્સ બનવા માંગતા હશે એમના આઈડી પ્રૂફ જોશે. આ પહેલી રિક્વાયરમેન્ટ. ઓકે, પછી બીજી રિક્વાયરમેન્ટ છે એ રજિસ્ટર્ડ ઓફિસ જે એડ્રેસ તમે રાખવા માંગો છો, ઓકે, એનું એક પ્રૂફ જોશે તમારે, એટલે કે રજિસ્ટર્ડ એડ્રેસ પ્રૂફ જોશે. ઓકે, બાકી આપણે જે હમણાં ડોક્યુમેન્ટ તમે સ્પાઇસ પ્લસ કીધું, અત્યારે તો બધું ઓનલાઈન ફાઇલિંગ જ છે, એટલે એમઓએ અને એઓએ એ તમારા મેજર ઇમ્પોર્ટન્ટ રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટ્સ. પછી એમાં એડિશનલ રિક્વાયરમેન્ટ છે સ્પાઇસ ફોર્મના, એ બધા છે કે ડિક્લેરેશન જોશે તમારે. ઓકે, તો એક ડિક્લેરેશન, પ્રોફેશનલ ડિક્લેરેશન બી જોશે તમારે.
સાથે સબસ્ક્રાઇબર્સના ડિક્લેરેશન બી જોશે. ઓકે એ ડિક્લેરેશનના ફોર્મેટ્સ છે, જે ફોર્મેટ અકોર્ડિંગલી તમારે એક ડિક્લેરેશન આપવાનું હોય છે. અને હજી એક જે ડોક્યુમેન્ટ હોય છે, કન્સેન્ટ ઓફ ધ ડિરેક્ટર, ઓકે એ બી સાથે તમારે જોશે. આટલા ડોક્યુમેન્ટ્સ જોયું છે મેં. હવે જયભાઈ તમે ડોક્યુમેન્ટ તો સમજાવી દીધું, હવે મેઇન વસ્તુ છે પૈસા લાવવા. એટલે પૈસા કઈ રીતના, કેટલી કેપિટલ રિક્વાયરમેન્ટ મિનિમમ હોય છે અને કેટલા રૂપિયા લેવાના હોય છે, એના વિશે થોડું ઇન ડિટેલ સમજવું છે. ઓકે, મોનિકભાઈ તમે મસ્ત સરસ વાત કરેલ છે. કંપનીઝ એક્ટ 2013 પછી તો ભારત સરકારે દરેક લોકોને કંપની આરામથી બનાવી શકે એટલા માટે કેપિટલ રિક્વાયરમેન્ટ વાળા કોઈ પોઈન્ટ રાખ્યા નથી. ઓકે એટલે આરામથી વિધાઉટ કેપિટલ બી તમે કંપની શું કરી શકો છો, ઇન્કોર્પોરેટ કરી શકો છો. ઓકે એટલે કેપિટલ રિક્વાયરમેન્ટ વાળી કોઈ અત્યારે રિક્વાયરમેન્ટ છે નહીં. ઓકે બરાબર છે. એટલે આરામથી જે કોઈને બી બિઝનેસ કંપની ઇન્કોર્પોરેટ કરવી હોય તો મિનિમમ કેપિટલના રિક્વાયરમેન્ટ અત્યારથી કાઢી નાખે. હા, એટલે અત્યારે એવું માનીશ કે નોર્મલી કંપની વિધાઉટ કેપિટલ બનતી નથી હોતી. યસ યસ એટલીસ્ટ 10,000 તો 10,000 હા મિનિમમ. એવી રીતના લોકો કંપની ઇન્કોર્પોરેટ કરી શકે છે. યસ એટલે એ તો અલ્ટિમેટલી શું છે કે શેર્સમાં ડિવિઝન થઈ જાય. જયભાઈ તમે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન અને આર્ટિકલ ઓફ એસોસિએશન વિશે થોડું જણાવ્યું. હવે એ શું હોય છે, બંને વસ્તુ અલગ છે, તો એના વિશે થોડું સમજાવો. કંપની ઇન્કોર્પોરેશન માટેનું જે સૌથી મહત્વનું જે ડોક્યુમેન્ટ હોય ને એ છે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. ઓકે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન ને આપણે કોન્સ્ટિટ્યુશન ઓફ અ કંપની કહી શકાય. યસ ઓકે એ એક બાઉન્ડ્રી સેટ કરે છે. ઓકે એ બાઉન્ડ્રીની બારે ક્યારેય કોઈ દિવસ કંપની વર્ક નહીં કરી શકે. ઓકે એમાં એક ઓબ્જેક્ટ ક્લોઝ, દાખલા તરીકે ઓબ્જેક્ટ ક્લોઝ, તમારે કોઈ જે ધંધો કરવો છે, બિઝનેસ કરવો છે, એ જે વર્ક તમારે કરવું છે એ જો ઓબ્જેક્ટ ક્લોઝમાં કઈ લખેલું નહીં હોય, ઓકે બરાબર છે, તો એ અલ્ટ્રા વાયરસ ગણાશે. ઓકે અલ્ટ્રા વાયરસ એ થોડોક અલગ સબ્જેક્ટ છે, પણ બિયોન્ડ ધ પાવર એનો મતલબ છે એ બિયોન્ડ ધ પાવર, એટલે એ ન થઈ શકે. ઓકે બીજું, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન છે એ ટોટલ 6 ક્લોઝમાં ડિવાઇડ છે. આઈડિયલી 5, પણ એક છઠ્ઠી ક્લોઝ આવે, સબસ્ક્રાઇબર ક્લોઝ આવે. ઓકે સૌથી પહેલા આવે એમાં નેમ ક્લોઝ, જ્યાં લખેલું હોય નેમ. ઓકે બીજી ક્લોઝ આવે છે એ રજિસ્ટર્ડ ઓફિસ ક્લોઝ. ઓકે જે જગ્યાએ રજિસ્ટર્ડ ઓફિસ હોય એ નહીં, કયા સ્ટેટમાં તમારી કંપની ઇન્કોર્પોરેટ થયેલી છે, ઓકે ખાલી સ્ટેટનું નામ આવશે. ઓકે ત્રીજું ઓબ્જેક્ટ ક્લોઝ, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્લોઝ. પછી આવે છે ચોથું, ધેટ ઇઝ કોલ્ડ કેપિટલ ક્લોઝ. ઓકે પછી પાંચમું કેપિટલમાં સમજાવું તો તમને નોર્મલી ઓથોરાઇઝ કેપિટલ, જેનાથી વધારે કંપની મૂડી બહાર પાડી ના શકે, યસ એને કહેવાય ઓથોરાઇઝ કેપિટલ. બદલી શકે છે, ફેરફાર થઈ શકે છે એમ મેમોરેન્ડમમાં. ઓકે, પછી પાંચમી ક્લોઝ આવે છે લાયબિલિટી ક્લોઝ. લાયબિલિટી ક્લોઝ થી તમને ખબર પડે કે કંપની કઈ ટાઈપની છે. ઓકે લિમિટેડ લાયબિલિટી કંપની છે, વિથ શેર કેપિટલ છે કે વિધાઉટ શેર કેપિટલ છે. ઓકે પછી મેમ્બર્સની લાયબિલિટી અનલિમિટેડ છે, ગેરંટી કંપની છે. આ બધું તમને લાયબિલિટી ક્લોઝ થી ખબર પડે. અને વિથ શેર કેપિટલ છે કે વિધાઉટ શેર કેપિટલ એ તમને કેપિટલ ક્લોઝ થી ખબર પડે. ઓકે અને છેલ્લું ક્લોઝ આવે છે જે સબસ્ક્રાઇબર ક્લોઝ આવે છે. કંપની ઇન્કોર્પોરેશન ટાઈમે આપણે ઘણી બધી વખત સાંભળેલું હશે સબસ્ક્રાઇબર્સ. સબસ્ક્રાઇબ એટલે કંપની ઇન્કોર્પોરેટ કરવા માટે આપણે સબસ્ક્રાઇબર્સ જોઈએ. સબસ્ક્રાઇબ શું કરે છે તો કંપનીના નોર્મલી શેર્સ સબસ્ક્રાઇબ કરતા હોય. ઓકે અને જો શેર કેપિટલ ના હોય તો બી ખાલી એને શું બોલાય, સબસ્ક્રાઇબર્સ બોલાય. ઓકે આ મેમોરેન્ડમ. ઓકે આર્ટિકલ ઓફ એસોસિએશન છે એ ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે. ઓકે એ કંપની કઈ રીતના ઇન્ટરનલી મેનેજ થશે, કંપનીના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શું છે, એ બધું જ એમાં લખેલું હશે. ઓકે દાખલા તરીકે શેર ટ્રાન્સફર ના રૂલ્સ જો રાખવો હોય કંપની તો એમાં મૂકી શકે છે. પછી કંપનીને મીટિંગ છે તો મીટિંગની નોટિસ કઈ રીતના આપવી છે, તો આ બધા રૂલ્સ છે એ ક્યાં રાખી શકે છે, આર્ટિકલ ઓફ એસોસિએશન. ઓકે આર્ટિકલ ઓફ એસોસિએશન છે એ કંપની કઈ રીતના વર્ક કરશે, કઈ રીતના ચાલશે, ઇન્ટરનલી કઈ રીતના મેનેજ થશે, આ એના માટેનું ડોક્યુમેન્ટ છે. ઓકે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન છે એ આઉટસાઇડરને વધારે ઇન્ફોર્મેશન આપે છે. ઓકે અને આર્ટિકલ ઓફ એસોસિએશન છે એ ઇન્ટરનલી કંપની કઈ રીતના મેનેજ થાય એના માટેની વધારે ઇન્ફોર્મેશન આપે છે. ઓકે આ બંને કંપની માટેના બંને ડોક્યુમેન્ટ મુખ્ય ડોક્યુમેન્ટ છે.
ઓકે એના વગર કંપની પોસિબલ નથી ઇન્કોર્પોરેટ. અને આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં બી સબસ્ક્રાઇબર્સ લોકો સબસ્ક્રાઇબ કરતા હોય. એટલે Okay. બે મેઇન ડોક્યુમેન્ટ, મેમોરેન્ડમ અને આર્ટિકલ, આ બંને સાથે હોવું જરૂરી છે. જયભાઈ, તમે જે મેમોરેન્ડમ અને આર્ટિકલ કીધું, હવે એમાં કંપનીને ઇન ફ્યુચર કોઈ ચેન્જીસ કરવો છે કોઈ ક્લોઝમાં, તો શું પોસિબલ છે? હા મૌલિકભાઈ, આરામથી પોસિબલ છે. હા, પણ એની અમુક આપણે કહી શકાય ને, કંપની કાયદા પ્રમાણે અલગ અલગ રિક્વાયરમેન્ટ છે. એટલે Okay. કે અમુક કમ્પ્લાયન્સ છે એ ફોલો કરવા પડતા હોય છે. દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ તમને એક વસ્તુ જણાવી દઉં કે માની લો કે રાજકોટમાં જ મારે ફોર એક્ઝામ્પલ રજિસ્ટર્ડ ઓફિસ છે, Okay. રાજકોટ સિટીમાં. Okay. મારે એક જગ્યાએથી બીજા જગ્યાએ જો મારે રજિસ્ટર્ડ ઓફિસ ચેન્જ કરવી છે, તો હું શેરહોલ્ડર રિઝોલ્યુશન પાસ કરી આરામથી ફેરફાર કરી શકું છું. Okay. પછી એવી જ રીતના મારે ઓથોરાઇઝ કેપિટલ વધારવી છે, તો શેરહોલ્ડરના રિઝોલ્યુશન પાસ કરીને હું વધારી શકું છું. Okay. બધું પોસિબલ છે. હવે જયભાઈ, એક વ્યક્તિ પ્રોપરાઇટર છે, એની પેઢી પ્રોપરાઇટરશીપ પેઢી ચાલે છે. હવે એક જ વ્યક્તિ છે, જોઈને કંપની કરવી હોય તો શું એક વ્યક્તિ કંપની કરી શકે છે? સરસ સવાલ છે તમારો. આપણે ઓડિયન્સને બી, એટલે કે આપણા વ્યુઅર્સને બી આ ઇન્ફોર્મેશન મળવી જોઈએ. ભારતીય કંપની ધારા 2013 પછી એક જે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં એક નવો જે કન્સેપ્ટ ભારત સરકાર લાવી છે, એ છે આ 1% કંપની. ઓકે કોઈ એક માણસ પોતાની કંપની બનાવી શકે છે. ઓકે હવે કંપની બનાવવાથી જે મુખ્ય ફાયદો થાય છે એ છે કે એની લાયબિલિટી હંમેશા શું થઈ જાય, લિમિટેડ થઈ જાય છે. યસ કંપની અલગ અને પર્સન અલગ. યસ હવે પેઢીવાળા પર્સન, જેની પેઢી છે, પ્રોપ્રાઇટરશિપ છે, એ પોતાની પેઢીથી અલગ નથી. ઓકે મતલબ ત્યાં લાયબિલિટી જોઈએ તો અનલિમિટેડ આવવાના ચાન્સીસ છે. પણ જ્યારે એ જ પર્સન પોતાનો જ ધંધો છે એ 1% કંપનીમાં કન્વર્ટ કરે છે, તો પેઢી જેવો જ માહોલ રહેશે, પણ એની લાયબિલિટી લિમિટ થઈ જાય છે. ઓકે એટલે 1% એકલો માણસ બી શું કરી શકે છે, કંપની ઇન્કોર્પોરેટ કરી શકે છે. ઓકે હવે આ 1% છે, એનું ઇન્કોર્પોરેશન છે, એમઓએ એ હોય છે, એ જે તમે આગળ સમજાવ્યું એ મુજબ જ થાય છે? હા, યસ, કંપની ઇન્કોર્પોરેશન ની પ્રોસેસ છે. એમાં તમારે હા નંબર ઓફ મેમ્બર્સ રિક્વાયરમેન્ટ એ બધું જે ઓપીસી ને લાગુ પડતું એ તમારે ફોલો કરવું પડે. ઓકે અત્યારે તો નોર્મલ 1% itself suggests only Yes. one member will be there. યસ યસ Okay. અજયભાઈ, જે આપણે ઓપીસી ની વાત કરી, હવે મારે ઓપીસી અને પ્રાઇવેટ લિમિટેડ એ બંને વચ્ચેનો તફાવત સમજવો છે. ઓકે, બહુ જ સામાન્ય તફાવત છે. પ્રાઇવેટ કંપની અને ઓપીસી, પહેલા તો નામથી જ એક સજેશન આપી દઉં. 1% કંપની મતલબ એકલો માણસ પોતે ત્યાં ઇન્કોર્પોરેટ કરી શકે. 1 મેમ્બર રિક્વાયરમેન્ટ, ઓકે એક મેમ્બર જોશે જ્યારે ઓપીસી બનાવવું હશે ત્યારે. પણ જ્યારે પ્રાઇવેટ કંપની બનાવવું હશે તો ત્યારે તમારે મિનિમમ 2 મેમ્બર જોશે. યસ આ સિવાયના તફાવત જોઈએ તો પ્રાઇવેટ કંપનીના નું ડિવિઝન આપણે આપીએ ને, તો પ્રાઇવેટ કંપનીના ડિવિઝનમાં એક ઓપીસી આવી છે. એટલે 1% કંપની. ઓકે 1% કંપની ક્યારે પબ્લિક તો હોવાની જ નથી. યસ યસ એટલે એક પ્રાઇવેટ કંપનીનું ડિવિઝન શું આવી ગયું, 1% કંપની. ઓકે આ જ ડિવિઝન. હવે આપણે જયભાઈ આ બધું સમજ્યા. હવે મારે કંપની ઇન્કોર્પોરેશનની બધી અને કંપની એક બની જાય છે, ત્યાં સુધીનો ટાઈમ પીરિયડ કેટલો હોય છે? સરસ સવાલ છે તમારો. અને એમ આપણે એમસીએ જે અત્યારે બધું જ કમ્પ્લાયન્સ, બધું જ ઇન્કોર્પોરેશન, બધું જ અત્યારે એમસીએ ની સાઇટ પરથી થાય છે. અને હું એક એક્ઝેક્ટ ટાઈમ લિમિટ તો ના કહી શકું, પણ તમને એક આઈડિયા હું જણાવી દઈ શકું. તમે વિધિન 7 to 15 વર્કિંગ ડેઝમાં કંપની ઇન્કોર્પોરેટ કરી શકો છો. ઓકે અને મારી પાસે તો ઘણા એવા એક્ઝામ્પલ બી છે કે જે સિંગલ ડે માં બી કંપની ઇન્કોર્પોરેટ Okay. કરેલા છે. ઓકે પણ આપણે આટલી ટાઈમલાઈન ગણીએ, અને આ ટાઈમલાઈન પાછળનું કારણ બી હોઈ શકે. ક્યારેક તમે ફાઇલ કર્યું ત્યારે કંઈક રીસબમિશન યસ અથવા કંઈક બાકી રહી ગયું છે ડોક્યુમેન્ટ્સ, જેના લીધે અપ્રુવલ ના આવે અથવા અપ્રુવલમાં વાર લાગે. યસ આ બધા કારણ હોઈ શકે. એટલે આપણે એવું ટાઈમ ગણીએ છીએ 7 થી 15 દિવસની વચ્ચે થઈ જાય. જયભાઈ, આપણે જે 1% કંપની અને પ્રાઇવેટ નો તફાવત તમે સમજાવ્યો, હોય એવી જ રીતના પ્રાઇવેટ લિમિટેડ અને પબ્લિક એ બંને વચ્ચે શું તફાવત છે? ઓકે, જ્યારે આપણે ટાઈપની વાત કરતા હતા, કંપનીની ટાઈપ કદાચ મારાથી ત્યારે રહી ગયું હશે, પણ હવે તમને એડ કરી દઉં. પ્રાઇવેટ કંપની અને પબ્લિક કંપની વચ્ચેનો જે મુખ્ય તફાવત છે એ છે, અગેન આપણે એના ડિવિઝન મેમ્બરશિપ ઉપરથી આપણે લઈ આવીએ. ઓકે પહેલું, પ્રાઇવેટ કંપનીમાં મિનિમમ નંબર ઓફ મેમ્બર્સ રિક્વાયરમેન્ટ છે 2. ઓકે જ્યારે પબ્લિક કંપનીમાં મિનિમમ નંબર ઓફ મેમ્બર્સ રિક્વાયરમેન્ટ છે 7. ઓકે
બીજો મુખ્ય તફાવત. પ્રાઇવેટ કંપની છે એ પબ્લિકને મૂડી કેપિટલ માટે ઇન્વાઇટ ના કરી શકે. એટલે પબ્લિક પ્રાઇવેટ કંપની છે એ પબ્લિકમાં શેર્સ ઇસ્યુ ના કરી શકે. જ્યારે પબ્લિક કંપનીનું કઈ એવું રેસ્ટ્રિક્શન નથી. પબ્લિક કંપની કેન ઇસ્યુ શેર્સ ટુ ધ આઉટસાઇડર, મતલબ પબ્લિક ને ઓફર કરી શકે. આ મુખ્ય તફાવત. ત્રીજો એક જે પ્રાઇવેટ અને પબ્લિક વચ્ચેનો જે મેઇન તફાવતમાં ત્રીજો તફાવત આવે છે એ છે પ્રાઇવેટ કંપની માં શેર ટ્રાન્સફર રેસ્ટ્રિક્ટેડ છે. ઓકે. અને જ્યારે પબ્લિક કંપનીમાં શેર ટ્રાન્સફર રેસ્ટ્રિક્ટેડ નથી. ઓકે. પછી પબ્લિક કંપનીમાં અનલિમિટેડ મેમ્બર્સ હોઈ શકે. ઓકે. જ્યારે પ્રાઇવેટ કંપનીમાં મેક્સિમમ નંબર ઓફ મેમ્બર્સ 200 અને પ્રાઇવેટ કંપનીને પોતાના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ લખવું જરૂરી છે. અને પબ્લિક કંપની લખવાની જરૂરિયાત નથી, ખાલી વર્ડ લિમિટેડ લખશે તો ચાલશે. ઓકે. હા. હમણાં જે ડિફરન્સ આપ્યા એમાં એક્ઝામ્પલ જોઈએ તો એબીસી પ્રાઇવેટ લિમિટેડ. તો એબીસી પ્રાઇવેટ લિમિટેડ અને એબીસી લિમિટેડ આ બે કંપની સેમ નામથી હોઈ બી શકે. અત્યારે તો પોસિબલ નથી કેમ કે આપણી કેમસીએની રિક્વાયરમેન્ટ છે એ થોડીક અલગ છે. સેમ નામથી કંપની લેવી મુશ્કેલ છે. પણ માની લ્યો અત્યારે આપણે એક્ઝામ્પલ પોઈન્ટથી સમજાવો તો એબીસી પ્રાઇવેટ લિમિટેડ એ પ્રાઇવેટ કંપની છે એવું ખ્યાલ પડ્યું. કેમ કે એમાં શું લખેલું છે? પ્રાઇવેટ લિમિટેડ. હવે એબીસી લિમિટેડ તો આ કંપની છે ફોર એક્ઝામ્પલ, તો એ લિમિટેડ છે કે એમાં વર્ડ શું યુઝ નથી થયો? પ્રાઇવેટ. ઓકે. એટલે ક્યારે બી તમે આવું વાંચી શકો છો. નોર્મલી પબ્લિક લિમિટેડ લખવું જરૂરી નથી લિમિટેડ માટે, પણ પ્રાઇવેટ કંપની માટે પ્રાઇવેટ લિમિટેડ લખવું જરૂરી છે. ઓકે. હવે જયભાઈ તમે CIN કોર્પોરેટ આઈડેન્ટિફિકેશન નંબર 1 બોલેલા હતા અગાઉ, તો એ શું છે એના વિશે સમજાવો. ઓકે. નોર્મલી બધાને નથી ખ્યાલ હોતો કે CIN શું છે, કોર્પોરેટ આઈડેન્ટિફિકેશન નંબર શું છે. પણ સરળ અને સાદી ભાષામાં કહીએ તો કંપનીનું રજિસ્ટ્રેશન ની ઓળખ શું, કંપની કેવી, કંપનીના કઈક રજિસ્ટ્રેશન કઈક નંબર એવું હોવું તો જોઈએ ને. એટલા માટે છે સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન જ્યારે તમને મળે એમાં 21 ડિજિટ નો નંબર લખેલો. 21 ડિજિટ એટલે કે આલ્ફા ન્યુમેરિક નંબર હોય છે. ઓકે. જે 21 આંકડાનો હોય છે. એમાં આલ્ફા ન્યુમેરિક હોય છે એટલે ABCD નું કોમ્બિનેશન અને નંબર્સ નું કોમ્બિનેશન છે જે 21 ડિજિટ નો હોય અને યુનિક હોય છે. ઓકે. આ ઈ કોર્પોરેટ આઈડેન્ટિફિકેશન નંબર છે. સરળ ભાષામાં કહીએ તો કંપનીનો રજિસ્ટ્રેશન નંબર છે. ઓકે. જેના પરથી કંપનીની આઈડેન્ટિટી નક્કી થાય છે. ઓકે. હા. અત્યારે આપણા વ્યુઅર્સ ને બી જણાવી દઈએ કે કોઈ બી કંપનીના CIN પરથી આપણે કંપની જે રજિસ્ટર છે એની બેઝિક ઇન્ફોર્મેશન આપણે એના CIN નંબર એન્ટર કરવાથી આપણે બધી જ ઇન્ફોર્મેશન મળી જતી હોય. ઓકે. જે બેઝિક જે પબ્લિકલી અવેલેબલ થતી હોય એ બધી ઇન્ફોર્મેશન મળી જાય. તો ત્યારે બી તમને CIN ની જરૂર પડે. ઓકે. એટલે આ CIN નંબર છે. જયભાઈ તમે એક આગળ ડિરેક્ટર જે શબ્દ યુઝ કરેલો હતો, તો ડિરેક્ટર કંપનીમાં કોણ બની શકે છે અને એનું કામ શું હોય છે? ઓકે. ડિરેક્ટર બનવા માટેની એક પ્રીરિક્વિઝિટ કંપની દ્વારા આપેલી છે. ઓકે. એમાંની એક છે રિક્વાયરમેન્ટ ઈ છે કે ઈ જે કોઈ બી ડિરેક્ટર બનવા માંગતા હોય ઈ એમની એજ છે ઈ મેજોરિટી એજ હોવી જોઈએ, એટલે કે 18 વર્ષ. બીજી એક રિક્વાયરમેન્ટ છે જે નોર્મલી લોકોને ખ્યાલ નથી હોતી, નોટ ડિસ્ક્વોલિફાઈડ હોવા જરૂરી છે. નોટ ડિસ્ક્વોલિફાઈડ મતલબ જે કેટેગરી પોઈન્ટ ઓફ વ્યૂ થી ક્યાંય બી ડિસ્ક્વોલિફાઈડ હોવા ન જોઈએ જો એને ડિરેક્ટર બનવું હોય તો. આ મેજર રિક્વાયરમેન્ટ છે. અને ત્રીજું, ડાયરેક્ટર બનવાની પેલી પ્રાયર મોસ્ટ રિક્વાયરમેન્ટ છે DIN નંબર, ડાયરેક્ટર આઈડેન્ટિફિકેશન નંબર. આ હોય એટલે ડાયરેક્ટર બની શકે છે. હા. આમાં એક વધારાની જો વાત કરી દઉં તો ડાયરેક્ટર, માની લો કે કંપનીમાં 2 ડિરેક્ટર છે. બંને ડિરેક્ટર છે એ માની લો કે પ્રીવિયસ કેલેન્ડર યરમાં ઇન્ડિયામાં નહોતા. ઓકે. તો પાછા ઇન્કોર્પોરેટ નહીં કરી શકે. ઓકે. એનું કારણ કે એક રિક્વાયરમેન્ટ એવી છે, એટલીસ્ટ એક ડિરેક્ટર ઓછામાં ઓછો 182 દિવસ ગયા કેલેન્ડર વર્ષમાં ભારતમાં રહેલો હોવો જરૂરી છે. ઓકે. હા, રિક્વાયરમેન્ટ. તમે કીધું 2 ડિરેક્ટરમાંથી એકને તો લિમિટ ફોલો કરવી જ પડે છે. યસ, એક ડિરેક્ટર કમ્પલસરી 182 days stay not less than 182 days in India. ઓકે. જયભાઈ, કોઈ NRI વ્યક્તિ છે તો શું ઇન્ડિયામાં કંપની ઇન્કોર્પોરેટ કરી શકે છે?
હા, એનઆરઆઈ પણ ઇન્ડિયામાં કંપની ઇન્કોર્પોરેટ કરી શકે છે, પણ એમાં ડ્યુઅલ કમ્પ્લાયન્સીસ આવે, એટલે કે ડ્યુઅલ કમ્પ્લાયન્સ ચેક આવે. તો પેલું જે છે કે કંપનીઝ એક્ટ તો ફોલો કરવાનું થશે, સાથે સાથે એમને ફેમા ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ ના પણ કમ્પ્લાયન્સીસ ફોલો કરવા પડતા હોય છે. ઓકે ત્યારે એ ઇન્કોર્પોરેટ કરી શકે છે. જયભાઈ, હવે તમે કંપનીનું ઇન્કોર્પોરેશન તો બહુ સરસ રીતે સમજાવ્યું. હવે કંપની ઇન્કોર્પોરેટ થઈ ગઈ છે, તો પોસ્ટ ઇન્કોર્પોરેશન શું કમ્પ્લાયન્સ હોય છે અને સાથે એન્યુઅલ આરઓસી ફાઇલિંગના રિક્વાયરમેન્ટ શું છે, આ બંને વસ્તુ થોડી વિગતવાર ને ઇન ડિટેલ સમજવી છે. બરાબર છે. ટૂંકમાં જણાવું તો કંપની ઇન્કોર્પોરેટ થઈ ગઈ, ચાલો આપણી પાસે સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન આવી ગયું, ઓકે, લાઈક આપણી આઈડેન્ટિટી ક્રિએટ થઈ ગઈ કે વી Yes. આર નાઉ કંપની. યસ, હવે આરઓસી પોઈન્ટ ઓફ વ્યૂથી, એટલે કે રજિસ્ટર ઓફ કંપનીઝ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે સર્ટેન ફાઇલિંગ કરવા પડતા હોય છે, ઓકે, અને એક અમુક જે પ્રી રિક્વાયરમેન્ટ છે કે જ્યાં તમે કંપની ઇન્કોર્પોરેશન થઈ જાવ પછી તમારે તરત કરવા પડતા હોય છે. એમાંનું પહેલું છે કે તમે કહી શકો કે ઓડિટર અપોઇન્ટમેન્ટ. ઓકે, એ એક તરત, મતલબ કે 30 દિવસની અંદર કરવાનું થતું. ઓકે, પછી બીજું એક જે છે એ છે કંપનીની ફર્સ્ટ બોર્ડ મીટિંગ. ઓકે, એ જનરલી 30 દિવસમાં કરવાનું થતું હોય છે. ઓકે, પછી એક જે રિક્વાયરમેન્ટ છે આરઓસી પોઈન્ટ ઓફ વ્યૂ, એ છે આઈએનસી 22, ફોર્મ નંબર આઈએનસી 22, વેરિફિકેશન ઓફ રજિસ્ટર્ડ ઓફિસ ફોર્મ. ઓકે, બને એવું કે તમે રજિસ્ટર્ડ ઓફિસ ઇન્કોર્પોરેશન ટાઈમે લખી હોય, ઓકે, તો એ જ જગ્યાએ તમે ક્યારેક એવું બની શકે કે ના, તમે રજિસ્ટર્ડ ઓફિસ ગમે તે નાખી દીધો, યસ, પછી તમે ત્યાં રજિસ્ટર ઓફિસ રજિસ્ટર ઓફિસ ન રાખવા માંગતા હોય અથવા રાખવા માંગતા હોય, એવું બની શકે. ઓકે, એટલે ઈ વેરિફિકેશન કરવા માટે તેને તમારે આઈએનસી 22 ફોર્મ ફાઇલ કરવું પડે. ઓકે, અને આમાં એક વાત એડ કરી દો, રજિસ્ટર્ડ ઓફિસનું ઇમ્પોર્ટન્સ શું છે? ઓકે, રજિસ્ટર્ડ ઓફિસનું ઇમ્પોર્ટન્સ એ છે કે આરઓસી ને ક્યારેય બી કોઈ નોટિસ મોકલવું, કાંઈ બી કાંઈ હોય તો એનો સિંગલ પોઈન્ટ કમ્યુનિકેશન એડ્રેસ છે ને, ઓલવેઝ રજિસ્ટર ઓફિસ રહેશે. ઓકે, એટલે રજિસ્ટર ઓફિસનું વેરિફિકેશન એટલા માટે બી યસ, યસ, આ આટલી છે. પછી જોઈએ તો આગળ જઈએ તો તમને આપણે જ્યારે ઇન્કોર્પોરેશનની પ્રોસેસમાં મેં તમને સમજાવ્યું તો સબસ્ક્રાઇબર્સ, યસ, તો સબસ્ક્રાઇબર્સ સબસ્ક્રાઇબ કર્યું શું? ઓકે, તો સબસ્ક્રાઇબર જે સબસ્ક્રાઇબ કર્યા, જો કેપિટલ હશે તો શેર સબસ્ક્રાઇબ હશે, યસ, તો શેર કેપિટલ દેવી જરૂરી છે, ઓકે, અને એ બેંકમાં જમા કરાવી Yes, દેવી જરૂરી yes. છે, અને જમા થઈ ગયા પછી શેર સર્ટિફિકેટ બી આપવા જરૂરી છે. ઓકે, એટલે 60 ડેઝ ની અંદર તમારે આ કરવાનું થશે. ઓકે, ત્યાર પછી જો આગળ જઈએ તો 180 દિવસ સુધીમાં, કંપની બન્યાના 180 દિવસ સુધીમાં તમારે આઈએનસી 20A ફોર્મ ફાઇલ કરવું પડતું હોય છે. ઓકે, ખાલી કંપની બનાવી દેવાનો પર્પઝ નથી, યસ, યસ, એનો બિઝનેસ ચાલુ કરવો બી એક પર્પઝ છે. એટલે કમેન્સમેન્ટ ઓફ બિઝનેસ કહી શકો તમે, એનું એક ફોર્મ આવે છે આઈએનસી 20A. ઓકે, આ આપણા તરતના કમ્પ્લાયન્સ કહી શકાય. Okay. તમારે તરત કમ્પ્લાયન્સ આટલા તમારા બનતા હોય છે. ઓકે, પછી આમાં એન્યુઅલ કમ્પ્લાયન્સ તમે જે વાત કરો છો આરઓસી ફાઇલિંગ, એને અમે ટૂંકમાં એન્યુઅલ ફાઇલિંગ્સ કે એન્યુઅલ કમ્પ્લાયન્સ કહેતા હોય છે. ઓકે, એન્યુઅલ ફાઇલિંગ્સ અને કમ્પ્લાયન્સ છે એ હંમેશા વર્ષ પૂરું થાય પછી સ્ટાર્ટ થતા હોય છે, ઓકે, કેમ કે એનું નામ જ એન્યુઅલ છે. યસ, યસ, અને ઈ પોઈન્ટ ઓફ વ્યૂથી જો તમને એક બીજી એક વધારાની વાત એડ કરી જાઉં છું, કંપનીમાં કમ્પલસરી, દરેક કંપનીએ કમ્પલસરી એન્યુઅલ જનરલ મીટિંગ કરવી જરૂરી છે. ઓકે, હવે એન્યુઅલ જનરલ મીટિંગ એટલે કે વાર્ષિક સામાન્ય સભા, નોર્મલી આપણા વ્યુઅર્સને બી ખ્યાલ છે. યસ, યસ, વાર્ષિક સામાન્ય સભા, આ શબ્દ ઘણી બધી વખત સાંભળેલો હોય છે. વાર્ષિક સામાન્ય સભાની રિક્વાયરમેન્ટ એવી છે કે દર કેલેન્ડર વર્ષમાં એક થવી જરૂરી છે. ઓકે, પણ માની લો કંપની નવી છે, ઓકે, તો કંપની જ્યારે નવી હોય ત્યારે વાર્ષિક સામાન્ય સભાનો ઓરિજિનલ રૂલ્સ શું કહે છે, વર્ષ પૂરું થાય અને 6 મહિનાની અંદર તમારે વાર્ષિક સામાન્ય સભા કરવાની હોય છે. ઓકે, પણ જો કંપની નવી છે તો ત્યાં રિલેક્સેશન છે, વર્ષ પૂરું થયાના 9 મહિનાની અંદર શું કરી શકે છે, વાર્ષિક સામાન્ય સભા કરી શકે છે. તો વાર્ષિક સામાન્ય સભા જો નવી કંપની હોય તો 9 મહિનામાં કરવાની છૂટ છે. તો બની શકે કે એવું બની શકે કે એક કેલેન્ડરમાં તમારે થાય અને એક કેલેન્ડર વર્ષમાં ન થાય, તો નવી કંપનીને એમાં છૂટછાટ છે. ઓકે, પણ ત્યાર પછી દર વર્ષ પૂરું થયાના 6 મહિનાની અંદર વાર્ષિક સામાન્ય સભા થવી જરૂરી છે. બીજો એક રૂલ બી છે, 2 એજીએમ વચ્ચે, ઓકે, 2 એજીએમ, 2 વાર્ષિક સામાન્ય સભાની વચ્ચેનો તફાવત
15 મહિનાથી વધારે ન હોવો જોઈએ. ઓકે. આ રિક્વાયરમેન્ટ છે. હવે આપણે મૂળ વાત પર આવીએ. એન્યુઅલ ફાઇલિંગ માં મહત્વના બે ડોક્યુમેન્ટ છે. એઝ પર સેક્શન 92 MGT 7 ઓકે. ફોર્મ MGT 7 જે ROC માં ફાઇલ કરવાનું હોય છે એ એન્યુઅલ રિટર્ન. યસ. પછી સમય જતા MCA એટલે કે કંપનીઝ એક્ટમાં બી ફેરફાર થયો હતો. એન્યુઅલ રિટર્ન છે એ સ્મોલ કંપનીને બી ફાઇલ કરવાનું હતું, પણ એમના સ્મોલ કંપનીને એટલા બધા કમ્પ્લાયન્સીસ ફોલો કરવાની જરૂરિયાત નથી હોતી, એટલા માટે એ ફોર્મનું વર્ઝન નાનું કરી નાખ્યું. એટલે એક MGT 7A એક નવું ફોર્મ બહાર પડ્યું જે સ્મોલ કંપનીને એપ્લિકેબલ છે, અને MGT 7 જે નોર્મલ બધી કંપનીને એપ્લિકેબલ છે. આ એઝ પર સેક્શન 92 આ રિક્વાયરમેન્ટ છે. હવે આનો ફાઇલિંગના ટાઈમ લિમિટ પણ છે. એન્યુઅલ રિટર્ન જેને અમે MGT 7 અથવા MGT 7A કહેતા હોય છે. MGT 7 અને MGT 7A એની ટાઈમ લિમિટ છે 60 days from the conclusion of the AGM. ઓકે. AGM કન્ક્લુડ થાય ત્યારથી 60 days ની અંદર તમારે MGT 7 એન્યુઅલ રિટર્ન ફાઇલ કરવાનું હોય છે. ઓકે. આ સિવાય જે મહત્વનું એક એન્યુઅલ કમ્પ્લાયન્સ કહી શકાય એ છે અકાઉન્ટ્સ સબમિટ કરવાના. ઓકે. ROC માં. એટલે એના માટેનું એક ફોર્મ આવે છે AOC 4. ઓકે. AOC 4 ની ટાઈમ લિમિટ છે 30 days from the approval of at the AGM. ઓકે. એટલે AGM માં નોર્મલી અકાઉન્ટ્સ અપ્રૂવ Yes, થતા yes. હોય. અકાઉન્ટ્સ અપ્રૂવ થયાના 30 days ની અંદર, એટલે કે AGM ના 30 days ની અંદર ઓકે. તમારે AOC 4 ફોર્મ ફાઇલ કરવાનું થાય. ઓકે. આટલું રિક્વાયરમેન્ટ છે. જે ભાઈ તમે એક વર્ડ બોલેલા હતા કે રિઝોલ્યુશન, તો રિઝોલ્યુશન શું છે અને એનું ઇમ્પોર્ટન્સ શું છે? ઓકે. હા, સરસ સવાલ છે રિઝોલ્યુશનનો. આપણે નોર્મલી રિઝોલ્યુશન વર્ડ થોડોક અઘરો પડતો હોય, પણ આપણા વ્યુઅર અમુક લોકોએ ખરાબ એવો વર્ડ ઘણી વખત સાંભળેલો હોય છે. તો રિઝોલ્યુશન ને આપણે જનરલી ઠરાવ કહેતા હોય છે, અને જો કોઈ સોસાયટી હોય તો નોર્મલી કંઈક મીટિંગ થતી હોય તો ત્યાં બી આ લોકો બધા આજની મીટિંગમાં ઠરાવ પસાર થયો છે. તો એ પ્રમાણે હું જો તમને રિઝોલ્યુશનની ટાઈપ સમજાવું તો બે ટાઈપ નોર્મલી હોય. એક બોર્ડ રિઝોલ્યુશન અને એક શેરહોલ્ડર્સ એટલે કે મેમ્બર્સ રિઝોલ્યુશન. નામ ઇટસેલ્ફ સજેસ્ટ કે એ કરે જ છે. બોર્ડ ઓફ ડિરેક્ટર રિઝોલ્યુશન જે પાસ થાય એને બોર્ડ રિઝોલ્યુશન કહેવાય, એટલે કે ડાયરેક્ટર લોકો દ્વારા પાસ થાય. ઓકે. અને શેરહોલ્ડર્સની મીટિંગ એટલે કે બોર્ડ મીટિંગમાં જે પાસ થાય બોર્ડ રિઝોલ્યુશન. શેરહોલ્ડર્સની મીટિંગમાં જે પાસ થાય એટલે કે મેમ્બર્સની મીટિંગમાં જે રિઝોલ્યુશન પાસ થાય એને મેમ્બર્સ રિઝોલ્યુશન અથવા તો શેરહોલ્ડર રિઝોલ્યુશન કહેવાય. ઓકે. મેમ્બર્સ રિઝોલ્યુશનમાં શેરહોલ્ડર રિઝોલ્યુશનમાં આપણે બે ટાઈપ પાડી શકીએ. એક ઓર્ડિનરી રિઝોલ્યુશન કે જ્યાં સિમ્પલ મેજોરિટી જોઈએ છે. ઓકે. સિમ્પલ મેજોરિટી એટલે મોર ધેન 50%. ઓકે. જ્યારે સ્પેશિયલ રિઝોલ્યુશનમાં અલગ રિક્વાયરમેન્ટ છે. જો કોઈ ઠરાવ પાસ ગણવો હોય તો ત્યાં 3/4 મેજોરિટી જોશે. ઓકે. 3/4 મેજોરિટી એટલે રફલી આપણે એને સમજી શકીએ 75% મેજોરિટી જોશે ઇન ફેવર, જો એને રિઝોલ્યુશન પાસ ગણાવવું હોય તો. ઓકે. અને બીજી રીતના જોઈએ તો માની લો કે 25 લોકોએ ના પાડેલ છે તો એના 3 ગણા વોટ હા માટે જોશે. ઓકે. તો થઈ ગયા 75%. યસ, યસ. એટલે 75% મેજોરિટી જોઈ તો એને શું એવા રિઝોલ્યુશનને સ્પેશિયલ રિઝોલ્યુશન કહેવામાં આવતા છે. ઓકે. વધારે ડિટેલમાં જો જણાવું તો ઓર્ડિનરી રિઝોલ્યુશન જેમાં માની લો કે ફોર એક્ઝામ્પલ કંપનીના અકાઉન્ટ્સ અપ્રૂવ કરવાના છે તો એ ઓર્ડિનરી રિઝોલ્યુશન થી થશે. યસ. પછી ઘણી બધી ડિવિડન્ડ સાંભળેલું હોય યસ, છે યસ. તો ડિવિડન્ડ છે એ ઓર્ડિનરી રિઝોલ્યુશનમાં આવતા હોય છે. પછી માની લો કે કોઈ મારે કોઈ બીજી ટર્મ માટે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર અપોઇન્ટ કરવાના છે, કારણ કે કંપનીઝ એક્ટની રિક્વાયરમેન્ટ એક ટર્મ ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર અપોઇન્ટ કરી શકો. બીજી ટર્મ માટે જો એને કરવા હોય તો તમે સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ કરવું પડે. તો હવે આ માની લો દાખલા તરીકે આ રિઝોલ્યુશનને પાસ કરવું છે તો મારે 75% વોટ આ રિઝોલ્યુશનમાં જોશે. ઓકે. તો એ રિઝોલ્યુશન અને ફેવરમાં યસ. તો એ પાસ ગણાશે. ઓકે. આ રિક્વાયરમેન્ટ હોય છે. ઓકે. હવે આપણે થોડું તમારી પાસેથી એમાં એક્ઝામ્પલ સમજવું છે કે ફોર એક્ઝામ્પલ સ્પેશિયલ રિઝોલ્યુશન કરવું છે તો એવા કયા ચેન્જીસ છે? ફોર એક્ઝામ્પલ કોઈ ડિરેક્ટર ચેન્જ કરવો છે અથવા નાના મોટા બીજા કોઈ ચેન્જીસ છે તો કયું રિઝોલ્યુશન હોય છે એનું થોડા એક્ઝામ્પલ દ્વારા સમજાવી દઉં. સ્પેશિયલ રિઝોલ્યુશનની રિક્વાયરમેન્ટ કંપનીઝ પોઈન્ટ ઓફ વ્યૂ થી અલગ અલગ છે. ઓકે. એમાં એક બે તમને એક્ઝામ્પલ આપી દઉં કે માની લો કે તમને જે
આર્ટિકલ ઓફ એસોસિએશન થ્રુ પાવર્સ છે બોરોવિંગના, લોન્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટના. ઓકે તો એ જે લિમિટ છે એના કરતા વધારે કરવા હોય તો તમારે સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ કરવું પડે છે. ઓકે પછી છે રજિસ્ટર ઓફિસ તમારે ચેન્જ કરવી છે, રજિસ્ટર ઓફિસ ક્લોઝ તમારે ચેન્જ કરવી છે, ઓકે તો તમારે સ્પેશિયલ રિઝોલ્યુશન રિક્વાયરમેન્ટ છે. પછી અલગ અલગ જોઈએ તો એક બે ટૂંકમાં સમજાવું તો જ્યારે કંપની ઘણી વખત તમે સાંભળેલું હશે બાયબેક. યસ બાયબેકના કેસમાં બી બાયબેકના કેસમાં બંને બે પ્રોવિઝન છે. બોર્ડ બી કરી શકે અને કોને પાવર છે, શેરહોલ્ડરને બી પાવર્સ છે. ઓકે તો શેરહોલ્ડર્સ પાસે જ્યારે પાવર છે ત્યારે એ સ્પેશિયલ રિઝોલ્યુશન રિક્વાયરમેન્ટ છે. ઓકે પછી એક બીજું જોઈએ તો રિડક્શન ઓફ કેપિટલ, તો આ કેસમાં બી સ્પેશિયલ રિઝોલ્યુશન રિક્વાયરમેન્ટ છે. આવા ઘણા બધા કેસીસ છે કે જ્યાં તમારે સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ કરવું જરૂરી છે. ભાઈ જયભાઈ, ડિરેક્ટરની લીગલ રિસ્પોન્સિબિલિટી કંપનીમાં શું શું હોય છે? ઓકે, ડિરેક્ટરની લીગલ રિસ્પોન્સિબિલિટી એટલે જો આપણે થોડુંક ટૂંકાણમાં વાત કરીએ તો એક એક્ઝામ્પલથી સમજીએ. માની લ્યો કે કંપની અત્યારે ઇન્કમ ટેક્સ પે નથી કરતું. ઓકે તો ડાયરેક્ટર લોકો તો એમ જ કહી દેશે ને કે ના આ તો કંપની પે નથી Yes. કરતી. કેમ? કંપની અને ડાયરેક્ટર લોકો સેપરેટ છે, કંપની અને મેમ્બર સેપરેટ છે, પણ આ કંપની અને ડિરેક્ટર વચ્ચેનું જે રિલેશન છે ને એ ફિડ્યુશરી રિલેશન કહેવાય. યસ ફિડ્યુશરીને આપણે ટૂંકાણમાં સમજીએ ને તો એ ટ્રસ્ટ રિલેશન થાય. ડાયરેક્ટર છે એ કામ કરે છે વતી, કોકના વતી કામ કરે છે, Yes. એટલે એ કંપની વતી કામ કરે Yes. છે, એટલે ટ્રસ્ટ રિલેશન હોવો જરૂરી છે. આ એની મેઇન એથિકલ લીગલ ડ્યુટી છે. હવે લીગલ ડ્યુટીમાં જોઈએ તો આરઓસી ને આન્સરેબલ કોઈ હશે તો એ કંપનીના ડાયરેક્ટર્સ હશે. ઓકે પછી જ્યારે કોઈ કમ્પ્લાયન્સ કરવાનું થાય, કમ્પ્લાયન્સ ફાઇલિંગ કે રિપોર્ટિંગ જેટલું બી કરવાનું થાય તો એમની જે કમ્પ્લાયન્સ કરવા માટેની જે સિગ્નેચર્સ છે, ઓકે જે ડોક્યુમેન્ટ ઓથેન્ટિકેટ કરે છે, સાઇન કરે છે, એ ઓલવેઝ ડિરેક્ટર હશે. ઓકે એટલે જે કમ્પ્લાયન્સ બધા ફાઇલ થતા હોય એમાં બી એક લીગલ ડ્યુટી ડાયરેક્ટરની આવતી હોય છે. આ સિવાય જોઈએ તો એક ઇન્ટિગ્રિટી ડ્યુટી આવે કે કંપનીમાં ડિરેક્ટર તરીકે કામ કરતા હોય તો કંપનીમાં કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ન થવા દેવો. યસ માની લો કે એક ડિરેક્ટર છે, કોઈ બીજી કંપનીમાં બી ડિરેક્ટર છે, તો આવા સંજોગોમાં ડાયરેક્ટરોના કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ થતા હોય છે. તો આવા સંજોગો બી ન થાય એનું બી એક એને ધ્યાન રાખવું જોઈએ. અને આ બધી લીગલ ડ્યુટીમાં તમે સમાવેશ કરી શકો છો. ઓકે હવે જયભાઈ, મારે એક વસ્તુ એ સમજવી છે કે રજિસ્ટર્ડ ઓફિસની જે તમે સમજાવ્યું, હવે ફોર એક્ઝામ્પલ કોઈની રજિસ્ટર્ડ ઓફિસ ગુજરાત છે, તો શું એનું બિઝનેસનું ઓપરેશન છે એ ગુજરાતમાં ફરજિયાત છે કે બીજા સ્ટેટ કે બીજા સિટીમાં પણ કરી શકે છે? ના, એવી કોઈ જ રિક્વાયરમેન્ટ નથી હોતી. હા, રજિસ્ટર્ડ ઓફિસનો પર્પઝ મેં હમણાં તમને સમજાવ્યો. યસ રજિસ્ટર્ડ ઓફિસ એટલે એવી ઓફિસ છે કે જે જગ્યાએ તમને આરઓસી કે પછી કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ કે કોઈ બી જે એલિજિબલ એન્ટિટી છે એ તમારે કમ્યુનિકેટ કરી શકે, ઓકે આઈડેન્ટિફાઈ કરી શકો કે આ જગ્યાએ કંપની સ્થાપિત છે. ઓકે હા, પણ એવું જરૂરી નથી કે રજિસ્ટર્ડ ઓફિસ હોય એ જગ્યાએ જ બિઝનેસ થવો. યસ બિઝનેસ કરવા માટે તમે કોઈ બી એરિયા સિલેક્ટ કરી શકો છો. ઓકે એ તમારો બિઝનેસ પ્લેસ કહેવાય નોર્મલી. Okay. રજિસ્ટર્ડ ઓફિસ અને બિઝનેસ પ્લેસ સેમ હોય એવું જરૂરી નથી. ઓકે રાજકોટમાં કે કોઈ બી જગ્યાએ તમને મોટા ભાગે આવા ડિફરન્સ જાણ્યા નહીં હોય, Yeah. પણ ઓલવેઝ એવું નથી હોતું. ફોર એક્ઝામ્પલ હું તમને જો વાત કરું તો આઈડિયા કંપની છે, તો આઈડિયા કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ એ અલગ જગ્યાએ છે Okay. અને એનું કોર્પોરેટ ઓફિસ, જનરલી આપણે વર્ડ ઘણી બધી વખત Yes. સાંભળેલો હશે, કોર્પોરેટ ઓફિસ, તો એ અલગ જગ્યાએ હોઈ શકે છે. ઓકે મતલબ કોર્પોરેટ ઓફિસ અને રજિસ્ટર્ડ ઓફિસ આવા બી પેરામીટર્સ લોકો બેસાડતા હોય છે. ઓકે મુખ્ય રિક્વાયરમેન્ટ કંપનીઝ એક્ટની શું છે? રજિસ્ટર્ડ ઓફિસ હોવી જરૂરી છે. ઓકે પછી પ્લેસ ઓફ બિઝનેસ, કોર્પોરેટ ઓફિસ, એ બધું એડિશનલ છે. Okay. તમે રાખો તોય ભલે અને ન રાખો તોય ભલે. ઓકે હા, આમાં એક બીજી વાત એડ કરી દઉં. કંપનીઝ એક્ટે એવું કીધું છે કે અમુક ડોક્યુમેન્ટ્સ છે કે અમુક રજિસ્ટર્સ છે એ શેરહોલ્ડર્સ લોકોને ઇન્સ્પેક્ટ કે ચેક કરવાનો રાઈટ આપેલ છે કંપનીઝ એક્ટ. ઓકે તો એને એ રાઈટ કાંઈ ન કીધું હોય તો ક્યાં મળવો જોઈએ? રજિસ્ટર્ડ ઓફિસ પર મળવો જોઈએ. ઓકે એટલે કોઈ બી ઇન્સ્પેક્ટ કરવા આવે તો ક્યાં આવી શકે? રજિસ્ટર્ડ. પણ માની લો કે તમારે રજિસ્ટર્ડ ઓફિસ પર ડોક્યુમેન્ટ નથી રાખવા, ઓકે તમારે કોઈ બીજી ઓફિસ પર રાખવા છે, ઓકે તો એના માટે તમારે આરઓસી ની અપ્રુવલ લઈ, રિઝોલ્યુશન પાસ કરી આરઓસી અપ્રુવલ લઈ તમે આ વસ્તુ કરી શકો છો.
મતલબ રજિસ્ટર્ડ ઓફિસ પર બી તમારે ડોક્યુમેન્ટ નથી રાખવા. ક્યાં રાખવા છે? કોર્પોરેટ ઓફિસ અથવા તો કોઈ બીજી ઓફિસ જગ્યાએ રાખવા છે, તો એ આરામથી થઈ શકે છે. પણ સબ્જેક્ટ ટુ અપ્રુવલ ઓફ શેરહોલ્ડર્સ, મેમ્બર્સ, બોર્ડ અને આરઓસી. તો એ જે બીજી જગ્યાએ આપણે ડોક્યુમેન્ટ રાખવા જાય છે તો એને રજિસ્ટર ઓફિસ એનાથી ટ્રાન્સફર તો થઈ જતી નથી ને? નહીં, જરાય નહીં. રજિસ્ટર્ડ ઓફિસ અલગ જગ્યાએ છે, પ્લેસ ઓફ બિઝનેસ, કોર્પોરેટ ઓફિસ, આ બધી વસ્તુ અલગ જગ્યાએ છે. ઓકે. હા, જીએસટી ના કાયદા પ્રમાણે આની અલગ અલગ રિક્વાયરમેન્ટ છે, પણ કંપનીના કાયદા પ્રમાણે તમારે રજિસ્ટર્ડ ઓફિસ હોવી એ કમ્પલસરી વસ્તુ છે. બાકીની ઓફિસીસ રાખવી, કોર્પોરેટ ઓફિસ, પ્લેસ ઓફ બિઝનેસ ઓફિસ, પછી બ્રાન્ચ ઓફિસ, એ બધું ઓપ્શનેબલ છે. હવે જયભાઈ આપણે કંપની ઇન્કોર્પોરેટ કરી, હવે કંપનીને વાઇન્ડિંગ અપ કરવી છે, એના શું લીગલ કમ્પ્લાયન્સ શું હોય છે ને કઈ રીતના કરી શકે છે? ઓકે, તમારો પ્રશ્ન છે એ બરોબર છે, પણ એનો આન્સર છે ને એ એક ડિટેલ્ડ આન્સર છે. પણ હું ટૂંકાણમાં ખાલી તમને બેઝિક આઈડિયા આપી દઉં છું કે કઈ રીતના નોર્મલી હોતું હોય. અહીંયા તમારી સાથે એક બીજો એક વર્ડ બી હું એડ કરું છું, સ્ટ્રાઇક ઓફ. કદાચ અમુક લોકોએ આ વર્ડ સાંભળેલો હશે ને અમુક લોકોએ સાંભળેલો નહીં હોય. આ બેની હું તમને થોડીક વાત કરી દઉં છું. ઓકે. વાઇન્ડિંગ અપ એટલે એ એક લીગલ પ્રોસેસ છે. યુ આર ક્લોઝિંગ અ કંપની ઓર અ બિઝનેસ. યસ. ફોર્મલ પ્રોસેસ ફોર ક્લોઝિંગ અ બિઝનેસ, કે તમારે કોઈ ધંધો બંધ જ કરી દેવો છે, જેમાં લિક્વિડેશન ઓફ અસેટ્સ થાય છે, ઓકે. પછી લાયબિલિટી રીપે થાય છે, અને ક્યારેક એનસીએલટી થ્રુ તમારે જે કમ્પ્લાયન્સીસ ફોલો કરવા પડતા હોય છે. એટલે આ તમારું થયું વાઇન્ડિંગ અપ. ઓકે. વાઇન્ડિંગ અપ ને બે સેન્સમાં આપણે સમજીએ તો વોલન્ટરી વાઇન્ડિંગ અપ અને કમ્પલસરી વાઇન્ડિંગ અપ. ઓકે. નોર્મલી કમ્પલસરી વાઇન્ડિંગ અપ ને હું બહુ ઇઝીલી સમજાવી શકું એમ છું. કંપની તોફાન કરે છે, યસ. મતલબ હવે આ કંપનીને બંધ કરી દેવી એ જો હિતાવહ છે. યસ. યસ. તો આવા કેસ છે, એમાં એક બે કેસ જોઈએ તો કંપનીમાં મતલબ શું કહી શકાય કે એમનું કન્ઝિક્યુટિવલી નોન ફાઇલિંગ, નોન પરફોર્મન્સ, નોન કમ્પ્લાયન્સ આવે છે 5 વર્ષથી. તો આ એક ક્રાઇટેરિયા છે જેનાથી કમ્પલસરી વાઇન્ડ અપ થઈ શકે છે. પછી કંપની ઇન્કોર્પોરેટ થઈ પણ સિન્સ ઇન્કોર્પોરેશન ડોર્મન્ટ રહ્યો છે, મતલબ ઇનએક્ટિવ રહ્યો છે, ઓકે. બિઝનેસ કઈ કરતો જ નથી. તો આવા અમુક સિનારીઓમાં બી એનસીએલટી એટલે કે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ યસ. જો આરઓસી એપ્લાય કરે એનસીએલટી ને, તો આ કઈ કંપની બી શું કરાવી દે છે? બંધ કરાવી દે છે, એટલે કે કમ્પલસરી વાઇન્ડ અપ થતું હોય. પછી માની લ્યો કે કંપની કન્ટિન્યુઅસલી ફ્રોડમાં ઇન્વોલ્વ છે, ઓકે. તો બી કમ્પલસરીલી વાઇન્ડ અપ થઈ શકે છે. ઓકે. અને શેરહોલ્ડર્સ બધા એવું નક્કી કરે છે કે ના, હવે કંપનીને બંધ કરી દેવી છે, કમ્પલસરીલી બંધ જ કરી દે, તો આ બી હવે કમ્પલસરી વાઇન્ડ અપ થઈ શકે છે. ઓકે. વોલન્ટરી વાઇન્ડ અપ છે એ થોડું અલગ છે. વોલન્ટરી વાઇન્ડ અપમાં સોલ્વન્ટ કંપની એટલે કે જે કંપની કેપેબલ છે ઓકે. પેમેન્ટ ઓફ ડેટ માટે, યસ. તો એ લોકો ઇન્સોલ્વન્સી બોર્ડ અકોર્ડિંગલી એટલે કે આઈબીબીઆઈ, ઓકે. ઇન્સોલ્વન્સી એન્ડ બેન્કરપ્સી બોર્ડ ઓફ ઇન્ડિયા અકોર્ડિંગલી શું કહેવાય તમારી કંપની વાઇન્ડ અપ કરી શકે છે. ઓકે. અને આઈબીબીઆઈ છે એ આઈબીસી અકોર્ડિંગલી આવેલું છે. આઈબીસી એટલે કે ઇન્સોલ્વન્સી એન્ડ બેન્કરપ્સી કોડ 2016 અકોર્ડિંગલી, તો ત્યાંથી વાઇન્ડ અપ કરી શકે છે. એટલે કંપની સ્ટાર્ટ કરવી એ એક લીગલ પ્રોસેસ છે, કંપની બંધ કરવી પણ એ એક લીગલ પ્રોસેસ છે. કેમ કે કંપની એટલે એક લીગલ એન્ટિટી, એનો બર્થ છે એ લીગલ પ્રોસેસ થ્રુ થાય છે, યસ. એનો એન્ડ બી એક લીગલ પ્રોસેસ થ્રુ થાય છે. યસ. હવે વાત રહી સ્ટ્રાઇક ઓફની. સ્ટ્રાઇક ઓફ એટલે આરઓસી છે એ તમારું નામ રજિસ્ટર ઓફ કંપનીમાંથી રિમૂવ કરી દે, એને કહેવાય સ્ટ્રાઇક ઓફ. ઓકે. હા, મેજર ડિફરન્સ. ઓકે. હવે જયભાઈ તમે કંપની તો બહુ સરસ રીતે સમજાવ્યું. હવે આપણે એલએલપી એ રીતના સમજવું છે કે લિમિટેડ લાયબિલિટી ઓફ પાર્ટનરશિપ. તો પ્રથમ ક્વેશ્ચન તમને એમાં એ જ કરવો છે કે એલએલપી શું છે અને એને કયો કાયદો લાગુ પડે છે? બરાબર છે. આપણે કંપનીની વાત તો કરી, કંપનીઝ એક્ટ આપણે સરસ રીતે થોડુંક જણાવ્યું મેં તમને. હવે વાત આપણે કરીએ એલએલપી. યસ. એલએલપી નામ આપણે જોઈએ તો લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ. યસ. તો સૌથી પહેલા હું તમને એનો કાયદો જણાવી દઉં. લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ એક્ટ 2008, ઓકે. જે ભારત સરકારનું જે ટ્રાન્ઝિશન કહેવાય ઇઝ ઓફ ડુઈંગ ઓફ બિઝનેસમાં, ઓકે. એમાં બહુ જ મહત્વનો જો કોઈ કાયદો હોય ને તો એ છે એલએલપી એક્ટ 2008. યસ.
હજી એક બીજી વાત એમાં એડ કરી દો, પછી તમને હું એલએલપી સમજાવું. એલએલપી એક્ટ બની ગયો, હવે એને સંભાળશે કોણ? તો એના બધા પાવર્સ, એલએલપી એક્ટ ના બધા જ પાવર્સ અત્યારે કોની પાસે છે? એમસીએ પાસે છે. ઓકે એમસીએ પાવર્સ કોને આપી દીધા? આરઓસીઝ ને આપી દીધા. ઓકે એટલે સિંગલ પોઈન્ટ કોમ્યુનિકેશન થાય તમારે બધાને, કમ્પ્લાયન્સીસ થાય તો એ આરઓસી છે. ઓકે એટલે કોઈને બી ઇન્કોર્પોરેટ કરવી હોય, એલએલપી ઇન્કોર્પોરેટ કરવી હોય તો બી એમસીએ ની સાઇટ પર થશે. હવે આપણે વાત કરીએ એલએલપી ની. એલએલપી ને આપણે એને હાઇબ્રિડ કહી શકાય, કેમ કે બે એન્ટિટીનું, બે બિઝનેસ ઓર્ગેનાઇઝેશનના સારા ફીચર ને મર્જ કર્યા છે. એક છે સારો ફીચર કંપનીનો. યસ તો કંપનીમાં આપણે જોયું ત્યારે લાયબિલિટી કેવી છે? લિમિટેડ છે. યસ તો ત્યાંથી એક લિમિટેડ કેરેક્ટરિસ્ટિક્સ લાવ્યા. યસ અને તમને ખ્યાલ છે પાર્ટનરશિપ ફર્મ અથવા ભાગીદારી પેઢી, જેને આપણે સાદી ભાષામાં કહીએ. તો ભાગીદારી પેઢીમાં ત્યાં મહત્વની વાત શું છે? ભાગીદારો. યસ બરાબર છે. પણ ત્યાં લાયબિલિટી કેવી છે? અનલિમિટેડ. યસ તો એ ભાગીદારી પેઢી જેવું જ આપણે રાખવું છે, પણ આપણે લાયબિલિટી અનલિમિટેડ, એટલે કે આપણી જે થર્ડ પર્સન પોઈન્ટ ઓફ વ્યૂથી જે લાયબિલિટી રહેવી જોઈએ ને, એ ભાગીદારી પેઢીમાં અનલિમિટેડ છે. પણ લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપમાં ભાગીદારની લાયબિલિટી કેવી છે? લિમિટેડ છે. યસ તો આ બંનેના જે પોઝિટિવ્સ છે એને મેચ કર્યા, યસ એટલે હાઇબ્રિડ વર્ઝન બન્યું. એનું નામ આપી દીધું એલએલપી, લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ. છે ભાગીદારી જ પેઢી, પણ હવે એ ભાગીદારી પેઢી નથી, હવે એ શું છે? એલએલપી છે. હવે એ કેમ કે એને નવું એક એક્ઝિસ્ટન્સ આપવામાં આવ્યું છે, બનશે પાર્ટનર્સ જ, પણ એ લાયબિલિટી કેવી? લિમિટેડ, અનલિમિટેડ નહીં. પણ જો એ ભાગીદારી પેઢી હોત તો એની લાયબિલિટી શું હતી? અનલિમિટેડ. પણ જસ્ટ બીકોઝ હવે શું છે? એલએલપી છે, નવી એન્ટિટી છે, પાર્ટનર્સ આવશે, લાયબિલિટી કેવી? લિમિટેડ. જે કોની કેરેક્ટરિસ્ટિક્સ હતી? કંપનીની. ઓકે નવું એસ્ટાબ્લિશમેન્ટ થયું, નવું ફર્મ, નવી એન્ટિટી ક્રિએટ થઈ, યસ એલએલપી. ઓકે કંપની ઇન્કોર્પોરેશન આપણે જ્યારે સમજતા ત્યારે સીઆઈએન વર્ડ સમજાતા આપણો. તો એ કંપની ઇન્કોર્પોરેશન જ્યારે તમને મળે, સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન, તેમાં સીઆઈએન નંબર લખેલો હોય છે. પણ એલએલપી ના કેસમાં એ સીઆઈએન નંબર નથી હોતો, એ એલએલપીઆઈ હોય છે. એલએલપી લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ આઈડેન્ટિફિકેશન નંબર. ઓકે જયભાઈ, એલએલપી અને આપણે જે ટ્રેડિશનલ પાર્ટનરશિપ ફોર્મ છે, એ બંને વચ્ચે શું તફાવત છે? સરસ સવાલ છે તમારો. એલએલપી અને જે ટ્રેડિશનલ, જે મૂળભૂત ભાષામાં આપણે એને ભાગીદારી પેઢી, આના વચ્ચે જો તફાવત જોઈએ તો સૌથી પહેલો તફાવત તમને હું એક લીગલ સ્ટેટસ પોઈન્ટ ઓફ વ્યૂ સમજાવું. ઓકે આપણે કંપનીનું જોયું તો કંપની કેમ એક લીગલ એન્ટિટી છે. યસ ભાગીદારી પેઢી છે એ લીગલ એન્ટિટી નથી. ઓકે એમાં ભાગીદારો અને ભાગીદારી પેઢી બંને અલગ નથી. યસ જ્યારે એલએલપી ભાગીદારો અને ભાગીદારી પેઢી આ બે અલગ છે. ઓકે એટલે માની લો કે ફોર એક્ઝામ્પલ, મારું જ એક્ઝામ્પલ લેવું તો મેં કોઈ એક એલએલપી બનાવી, ફોર એક્ઝામ્પલ જય ફૂડ એલએલપી. ઓકે તો ફોર એક્ઝામ્પલ હું અને તમે આપણે બંને પાર્ટનર છીએ, તો આપણે પાર્ટનર છીએ, બરાબર છે. અને આપણે આ નવી એન્ટિટીને ઇન્કોર્પોરેટ કરી, ઇન્કોર્પોરેટ થઈ ગયા પછી એ એન્ટિટી અલગ, આપણે અલગ. ઓકે હવે માની લો કે ફોર એક્ઝામ્પલ મિસ્ટર એક્સ અને મિસ્ટર વાય હવે પાર્ટનર બને છે અને આપણે બંને નીકળી જાય છે, ઓકે તો આપણી એલએલપી નું એક્ઝિસ્ટન્સ ને કાંઈ થતું નથી. ઓકે આ મુખ્ય તફાવત. બીજો તફાવત તમને જણાવી દઉં, રજિસ્ટ્રેશન. જે ટ્રેડિશનલ ભાગીદારી પેઢી છે એનું રજિસ્ટ્રેશન કમ્પલસરી નથી. Yeah. રજિસ્ટ્રાર ઓફ ફર્મમાં કરાવવું જરૂરી નથી. હા, કરાવો તો ફાયદા છે, Yes. ન કરાવો તો એક બે લિમિટેશન્સ છે, પણ કમ્પલસરી નથી. પણ એલએલપી રજિસ્ટર થવી જરૂરી છે. વિધાઉટ રજિસ્ટ્રેશન એલએલપી પોસિબલ નથી. પછી એક ડિફરન્સ જોઈએ તો લાયબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂ થી જોઈએ આપણે. પાર્ટનરશિપમાં લાયબિલિટી અનલિમિટેડ થઈ જાય છે. યસ મતલબ ક્યારેક એવું બની શકે ભાગીદારી પેઢીમાં બહુ મોટું નુકસાન થયું તો ઘરેથી કેપિટલ લઈ આવીને બી ભરપાઈ કરવું પડતું. મતલબ તમારી લાયબિલિટી છે એ અનલિમિટેડ થઈ ઓકે જાય છે. પણ એલએલપી ના કેસમાં તમારી લાયબિલિટી છે એ લિમિટેડ છે, તમારા કન્ટ્રીબ્યુશન જેટલી તમારી લાયબિલિટી છે. ઓકે ઓકે. અને વધારામાં જોઈએ તો ટ્રેડિશનલી બધાને ખ્યાલ જ હશે, ભાગીદારી પેઢીમાં જનરલી પાર્ટનરશિપ ડીડ યસ કહેવાતું હોય છે, એનું મેઇન ડોક્યુમેન્ટ થાય છે. જ્યારે એલએલપીમાં એલએલપી એગ્રીમેન્ટ કહેવાતું હોય છે. ઓકે આમાં એગ્રીમેન્ટ્સમાં રાઇટ્સ ડ્યુટીઝ ને બધું લખેલું હોય છે. ઓકે અને લાસ્ટમાં જોઈએ તો એક તફાવતમાં એલએલપી ના કમ્પ્લાયન્સીસ થોડાક વધારે છે
જ્યારે પાર્ટનરશિપના કમ્પ્લાયન્સીસ થોડાક ઓછા છે. જયભાઈ, હવે આપણે LLP ને રજીસ્ટર કરવી છે તો એની પ્રોસેસ શું હોય છે? ઓકે, અગેન પહેલા હું તમને એ જણાવી દઉં કે એલએલપી ને રજીસ્ટર કરવા માટે અગેન પાવર્સ એમસીએ પાસે છે. મતલબ એમસીએ ની સાઇટ પરથી તમે Yes. આરામથી ઇન્કોર્પોરેટ કરી શકો છો. ઓકે, જે કાંઈ બી યુઝર રજીસ્ટ્રેશન તમારે થતું હોય એ પ્રમાણે કરવાનું થશે. એડવાઇઝેબલ એ છે કે કોઈ કન્સલ્ટન્ટ થ્રુ કે કોઈ પ્રોફેશનલ થ્રુ કરો તો તમારું કામ થોડું જલ્દી પડે. યસ, અને રિક્વાયરમેન્ટ રહેવાની જ છે. બીજી રીતના સમજીએ તો એલએલપી ને એલએલપી નું રજીસ્ટ્રેશન સમજતા પહેલા એની પ્રી રિક્વાયરમેન્ટ સમજી લઈએ. એની પ્રી રિક્વાયરમેન્ટમાં આપણે જ્યારે કંપની વિશે મેં તમને જણાવ્યું ત્યારે તમારે ડીઆઈએન લેવો જરૂરી હતો. યસ, તો સિમિલરલી પાર્ટનર બનવા માટે હવે અહીંયા ડાયરેક્ટર નહીં બની શકે. યસ, અહીંયા તમારે પાર્ટનર કહેવાશે. અહીંયા પાર્ટનર બનવા માટે થઈને તમારે ડીપીઆઈએન, જનરલી ડીપીઆઈએન કહેવાતું હોય છે. અને જો તમારી પાસે ડીન નંબર હોય તો બી ઈ બી ચાલે જ છે. ઓકે, બાકી જો અલગથી લેવામાં જતા હોય તો એને ડીપીઆઈએન કહો છો, અને જો તમારી પાસે ડીન હોય તો ઈ બી નંબર ચાલે છે. ઓકે, એટલે ડીપીઆઈએન હોવો જરૂરી છે અથવા તો ડીન હોવો જરૂરી છે. ઓકે, આ તમારી પ્રી રિક્વિઝિટ થાય. પછી એલએલપી ઇન્કોર્પોરેટ કરવા માટેની મિનિમમ રિક્વાયરમેન્ટ 2 પાર્ટનર્સ છે. ઓકે, કોઈ એકલો વ્યક્તિ પાર્ટનર ના બની Yes. શકે. પણ ઇન્કોર્પોરેશન કરવા માટે કોઈ એક ડિજિટલ સિગ્નેચર હોય છે તો બી થઈ શકશે. ઓકે, મતલબ ડીન નંબર કોઈ એક લેશે અથવા ડીપીઆઈએન કોઈ એક લેશે તો બી થઈ શકશે. ઓકે, એટલે રજીસ્ટ્રેશન પોઈન્ટ ઓફ વ્યૂથી થઈ શકશે. પણ તમારે પાર્ટનર્સ કેટલા જોશે? બે જોશે. 2 પાર્ટનર જોશે એ એક રિક્વાયરમેન્ટ છે. હવે બીજી એક રિક્વાયરમેન્ટ એ છે કે 2 ડેઝિગ્નેટેડ પાર્ટનર જોશે. ઓકે, હવે ડેઝિગ્નેટેડ પાર્ટનર નું ઇમ્પોર્ટન્સ શું? તો ડેઝિગ્નેટેડ પાર્ટનર્સ છે આરઓસી ને કાંઈ કોઈને નોટિસ આપી, કાંઈ ક્વેશ્ચન કરવા, કાંઈ બી આઈડેન્ટિફાઈ કરવા, તો એ કોની પાસે નોટિસ મોકલશે? ડેઝિગ્નેટેડ પાર્ટનર્સ માટે. કેમ ડાયરેક્ટરને મોકલશે એવી જ રીતના કોને મોકલશે? ડેઝિગ્નેટેડ પાર્ટનર્સ. પ્લસ કંઈક ફાઇલિંગ કરવાનું થયું તો એ ફાઇલિંગ ની ઓથોરિટી કોની પાસે છે? તો ડેઝિગ્નેટેડ પાર્ટનર્સ માટે. ડેઝિગ્નેટેડ પાર્ટનર ની એક રિક્વાયરમેન્ટ છે. ડેઝિગ્નેટેડ પાર્ટનર હંમેશા ઇન્ડિવિજ્યુઅલ હોવા જોઈએ. ઓકે, બરાબર છે. હા, આ વાત ઉપરથી તમને એક બીજી નવી વાત જણાવી દઉં. માની લો કે જય એલએલપી છે. ઓકે, હવે માની લો તમારી કોઈ એક કંપની છે, માની લો કે મૌલિક સ્ટુડિયો પ્રાઇવેટ લિમિટેડ, ઓકે, અને ફોર એક્ઝામ્પલ બીજી એક કંપની છે XYZ સ્ટુડિયો પ્રાઇવેટ લિમિટેડ. તો આપણી પાસે એક કંપની છે મૌલિક સ્ટુડિયો પ્રાઇવેટ લિમિટેડ, સેકન્ડ છે XYZ સ્ટુડિયો પ્રાઇવેટ લિમિટેડ. ઓકે, આ બંને માની લો કે જય એલએલપી બનાવી છે. ઓકે, તો આ બનાવી શકે? તો આન્સર છે હા, બનાવી શકે. પણ એલએલપી એક્ટ ની રિક્વાયરમેન્ટ શું છે? 2 પાર્ટનર હોવા જરૂરી. તો બંને પાર્ટનર તો છો, યસ, પણ 2 ડેઝિગ્નેટેડ પાર્ટનર હોવા કમ્પલસરી છે. ઓકે, તો 2 ડેઝિગ્નેટેડ પાર્ટનર પાછા કોણ હોવા જરૂરી છે? ઇન્ડિવિજ્યુઅલ હોવા જરૂરી. યસ, તો આરામથી બની શકે છે. મૌલિક સ્ટુડિયો પાર્ટનરશિપ માંથી કોઈ એક નોમિની આવશે જે પાર્ટનર બનશે, ઓકે, અને સેમ XYZ સ્ટુડિયો માંથી કોઈ એક નોમિની આવશે જે પાર્ટનર બનશે. એટલે અગેન 2 ઇન્ડિવિજ્યુઅલ પર્સન થઈ ગયા. ઓકે, આટલી રિક્વાયરમેન્ટ છે. કેમ કે કોઈ કંપની VLLP ઇન્કોર્પોરેટ કરી શકવું જોઈએ ને? કરી શકે છે. કેમ કે LLP શું છે? લીગલ એન્ટિટી છે. યસ, તો એ લીગલ એન્ટિટી કોઈ કંપની કરી શકે છે. ઓકે, અને ડિટેલમાં આગળ પ્રોસેસ જોઈએ તો તમારે ફિલિપ ફોર્મ ફાઇલ કરવાનું આવે છે. ઓકે, ફાઇલિંગ ફોર્મ ફોર ઇન્કોર્પોરેટિંગ અ લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ. ઓકે, તમારે MCA પર ફાઇલ કરવાનું થતું છે. અને એક વધારાની વાત જો આમાં તમને કરી દઉં, એલએલપી ઇન્કોર્પોરેશન બહુ જ સરળ છે. અને અત્યારની જનરેશન, અત્યારના ટ્રેન્ડ પ્રમાણે અને અત્યારના બિઝનેસને જો કોઈ એડેપ્ટ કરતું હોય, બિઝનેસ ઓર્ગેનાઇઝેશનને જો કોઈ એડેપ્ટ કરતું હોય તો એ એલએલપી છે. ઓકે, અને બીજી એક ઇઝ ઓફ ડુઈંગ આમાં એ જ કરવામાં આવેલું છે. પહેલા એલએલપી તમે ઇન્કોર્પોરેટ કરી શકો છો, પછી તમે એલએલપી એગ્રીમેન્ટ બનાવી શકો છો. ઓકે, આ એક પછી, કેમ કે આરઓસી ની એક રિક્વાયરમેન્ટ છે, તમારે એલએલપી એગ્રીમેન્ટ છે એ તમારે 30 ડેઝમાં ફાઇલ કરવાનું હોય છે. ઓકે, હજી એક વધારાની તો વાત તમને એ જણાવી દઉં, એલએલપી ઇન્કોર્પોરેશન એટલું સરળ બનાવ્યું છે કે
મતલબ તમે એલએલપી માં જે કમ્પ્લાયન્સ બી છે એ બી થોડાક મોડરેટ છે, એટલા બધા નથી આવતા. ઓકે અને અત્યારની જનરેશન ને અત્યારના બિઝનેસ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ થી જોઈએ તો વધારે લોકો એલએલપી બી પ્રિફર કરતા હોય છે. ઓકે બીજી એક વાત એ છે કે એલએલપી ઇન્કોર્પોરેશન થઈ ગયા પછી તમારે એલએલપી એગ્રીમેન્ટ સબમિટ કરી શકો છો. ઓકે એટલે પેલી રિક્વાયરમેન્ટ તમારી જોઈએ તો ફિલિપ ફોર્મ ફાઇલ કરતા પહેલા અગેન જેમ કંપનીમાં કેમ તમે નેમ રિઝર્વ પેલા કરવું પડતું, તો સિમ્પલી અહીંયા બી તમારે પેલા નેમ રિઝર્વ કરવું પડતું હોય છે. પછી નેમ તમને જો અવેલેબલ હોય તો એના પરથી તમે ફિલિપ ફોર્મ ફાઇલ કરવાનું આવતું હોય છે. આ તમારી રિક્વાયરમેન્ટ છે. અને એલએલપી એગ્રીમેન્ટ એક રિક્વાયરમેન્ટ છે પણ એ તમે પછીથી કરી શકો છો. ઓકે આ રીતના તમે એલએલપી ઇન્કોર્પોરેટ કરી શકો છો. હવે જયભાઈ એલએલપી ના કમ્પ્લાયન્સ વિશે થોડું જણાવશો. ઓકે, એલએલપી ના કમ્પ્લાયન્સ જોઈએ તો કંપની કરતા ઘણા ઓછા છે. ઓકે અને એલએલપી ના કમ્પ્લાયન્સમાં જોઈએ તો એક તો હું તમને અમુક સિચ્યુએશન સમજાવી દઉં. માની લો કે તમારે ડેઝિગ્નેટેડ પાર્ટનર ચેન્જ કરવું છે, ઓકે તો એ એક કમ્પ્લાયન્સ થયું તમારે, તો એ તમારે આરઓસી માં સબમિટ કરવું પડે કે ચેન્જ તમારે, બરાબર છે. પછી માની લો કે તમારે નામ ચેન્જ કરવું છે, ઓકે તો એ બી એક તમારો ચેન્જ થયું, એક કમ્પ્લાયન્સ થયું. ઓકે આ સિવાય તમારા એન્યુઅલ કમ્પ્લાયન્સીસમાં જોઈએ તો એન્યુઅલ કમ્પ્લાયન્સ મહત્વના હોય. તો એન્યુઅલ કમ્પ્લાયન્સમાં એક આવે છે ફોર્મ 8. ઓકે ફોર્મ 8 નો મતલબ એવો છે કે સ્ટેટમેન્ટ ઓફ અકાઉન્ટ એન્ડ ઇન્સોલ્વન્સી. ઓકે એ તમારે વર્ષ પૂરું થયાના 6 મહિના પૂરા થાય પછીના 30 દિવસની અંદર એ તમારે ફોર્મ 8 સબમિટ કરવાનું હોય છે આરઓસી. અને બીજું એક આવે છે ફોર્મ 11. ફોર્મ 11 છે એ એન્યુઅલ રિટર્ન છે, ઓકે એન્યુઅલ રિટર્ન ઓફ એલએલપી. ઓકે એનું નામ છે ફોર્મ 11. એ તમારે 60 ડેઝમાં સબમિટ કરવાનું હોય છે, વર્ષ પૂરું થઈને 60 ડેઝમાં. ઓકે આટલા નોર્મલ કમ્પ્લાયન્સ હોય છે. જયભાઈ હવે આપણે એલએલપી ના અકાઉન્ટ ઓડિટ ક્યારે કરાવવા પડે છે કે કઈ લિમિટ એક્સેસ થાય તો ઓડિટ ફરજિયાત છે? ઓકે, જો એલએલપી માં ઓડિટ છે એ કમ્પલસરી ત્યારે છે ઓકે જ્યારે જો કેપિટલ કન્ટ્રીબ્યુશન 25 લાખથી વધારે હોય અથવા એન્યુઅલ ટર્નઓવર 40 લાખથી વધારે હોય તો તમારે ઓડિટ છે એ કમ્પલસરી છે. અને જો વધારામાં કહીએ તો તમારે ઓડિટ હોય તો તમારે રિટર્ન બી ફાઇલ કરવું પડતું હોય છે. ઓકે બરાબર છે. અને જો ઓડિટ ના હોય તો તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન છે એ તમારે 31 જુલાઈ સુધીમાં ફાઇલ કરવાનું થાય. અને જો ઓડિટ છે તો તમારે 30 સપ્ટેમ્બર સુધીમાં કરવાનું થાય. હવે એ પાછું ઇન્કમ ટેક્સની રિક્વાયરમેન્ટ પ્રમાણે છે, પણ આપણે આરઓસી પોઈન્ટ ઓફ વ્યૂ થી તમારે ઓડિટની રિક્વાયરમેન્ટ આ છે. ઓકે જયભાઈ હવે કોઈ વ્યક્તિ એલએલપી ફોર્મ કરેલી જ છે, બરોબર છે. હવે એને કંપની એટલે પ્રાઇવેટ લિમિટેડ ઇન્કોર્પોરેટ કરવી છે તો શું એલએલપી ક્લોઝ કરીને જ નવી ઇન્કોર્પોરેટ કરી શકાય છે કે આ એલએલપી ને જ કન્વર્ટ કરી શકાય છે? ઓકે, પેલા તમે જે કહો છો ક્લોઝ કરવા વાળો, એમાં હું પેલા તમને જવાબ આપી દઉં. એલએલપી નો બિઝનેસ કન્ટિન્યુ રાખી અને એ જ વસ્તુને તમારે જો ક્લોઝ ન કરવી હોય તો આરામથી પ્રોવિઝન છે, તમે તમારી એલએલપી ને કન્વર્ટ કરી શકો છો પ્રાઇવેટ કંપનીમાં, એટલે કે કંપનીમાં તમે કન્વર્ટ કરી શકો છો. એમાં તમારે પ્રાઇવેટ કરવી હોય તો પ્રાઇવેટ બી કરી શકો છો, પબ્લિક કંપની કરવી હોય તો પબ્લિક બી કરી શકો છો. રિક્વાયરમેન્ટ છે એ કમ્પ્લાય કરવી પડશે. ઓકે પ્રાઇવેટ કંપની કરવી હોય તો તમે બે પાર્ટનર્સ વાળી રિક્વાયરમેન્ટ કરી શકો છો. અને કન્વર્ટ કરવી છે તમારે પબ્લિક કંપનીમાં તો એ રિક્વાયરમેન્ટ તમારે જે મિનિમમ નંબર ઓફ મેમ્બર 7 છે એ રિક્વાયરમેન્ટ કમ્પ્લાય કરવી પડશે. અને મિનિમમ નંબર ઓફ ડિરેક્ટર્સ 3 કરવા પડશે. આ આરામથી થઈ શકે છે. હા, પણ સેક્શન 8 માં કન્વર્ટ નહીં થઈ શકે. ઓકે જયભાઈ ફોરેન નેશનલ એલએલપી માં પાર્ટનર બની શકે છે? હા, આરામથી બની શકે છે. હવે મેં તમને જ્યારે પાર્ટનર એલએલપી માં પાર્ટનર બનવાની જે રિક્વાયરમેન્ટ સમજાવી હતી એ પ્રમાણે ડેઝિગ્નેટેડ પાર્ટનર હોવું જરૂરી છે. પાર્ટનર્સ તમે ઘણા બધા રાખો એમાં કોઈ વાંધો નથી. ઓકે પાર્ટનરશિપ એલએલપી માં તમે બે ડેઝિગ્નેટેડ પાર્ટનર હોવા જરૂરી છે. પાર્ટનર્સ ઘણા બધા હોઈ શકે, 10 પાર્ટનર હોઈ શકે, કાંઈ વાંધો નથી. 10 ડેઝિગ્નેટેડ પાર્ટનર હોય તોય કાંઈ વાંધો નથી, પણ મિનિમમ રિક્વાયરમેન્ટ 2 ડેઝિગ્નેટેડ પાર્ટનર હોવા જરૂરી છે. ઓકે ઓકે, હા. હવે બીજી વાત, તમે જે મને મુખ્ય સવાલ પૂછ્યો છે એ પ્રમાણે ફોરેન નેશનલ્સ એલએલપી પાર્ટનર બની શકે છે, આરામથી બની શકે છે, સબ્જેક્ટ ટુ ફેમા કમ્પ્લાયન્સીસ, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટના કમ્પ્લાયન્સ ફોલો કરવા જરૂરી છે. ઓકે હવે વધારામાં જો બે જ પાર્ટનર હોય અને એક ફોરેન નેશનલ છે અને એક છે આપણે ભારતીય છે, ઇન્ડિયન છે,
તો પછી અગેન એટલીસ્ટ એક પાર્ટનર શું હોવો જરૂરી છે? ભારતનો ગયા કેલેન્ડર વર્ષમાં 182 દિવસ રહેલો હોવો જરૂરી છે. ઓકે જો બંને નથી રહી શક્યા તો નહીં ઇન્કોર્પોરેટ કરી શકે. ઓકે હવે જયભાઈ તમે કંપની અને એલએલપી બહુ સરસ રીતે સમજાવ્યું. હવે આપણે બંનેનો છે ને કમ્પેરિઝન કરવું છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન એમાં એ જ છે કે લીગલ કમ્પ્લાયન્સ શું છે, લીગલ ડિફરન્સીસ શું છે બંનેમાં? બહુ બેઝિક વાત સમજાવી દઉં તમને. એલએલપી અને કંપની, પહેલા તો આપણે એના રેગ્યુલેશન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈ લઈએ. તો કંપનીને રેગ્યુલેટ કોણ? કંપની છે એ રેગ્યુલેટ થાય છે કંપનીઝ એક્ટ પોઈન્ટ ઓફ કંપનીઝ એક્ટ 2013. જ્યારે એલએલપી છે એ રેગ્યુલેટ થાય છે એલએલપી એક્ટ લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ એક્ટ 2008 અકોર્ડિંગ. આ મુખ્ય તફાવત. બીજું, એલએલપી છે એમાં પાર્ટનર્સ ની ભૂમિકા વધારે છે. ઓકે ત્યાં ડિરેક્ટર નથી હોતા. ડિરેક્ટર્સ ક્યાં હોય છે? તો કે કંપનીમાં હોય છે. બીજું, આપણે જો વધારે ડિટેલમાં સમજીએ ને તો પાર્ટનર્સ લોકોને અહીંયા કેપિટલ કન્ટ્રીબ્યુશન એટલે કે કન્ટ્રીબ્યુશન નોર્મલી જે કહેતા હોય આપણે એ લઈ આવવાનું હોય છે. જ્યારે કંપનીના કેસમાં છે એ મેમ્બર્સ છે એ કેપિટલ લઈ આવતા હોય છે. ઓકે હા છે રિક્વાયરમેન્ટ. પછી મહત્વનો જે મેજર ડિફરન્સ કહી શકાય નહીં, કંપનીમાં બે રિક્વાયરમેન્ટ છે, ડાયરેક્ટર એઝ વેલ એઝ મેમ્બર્સ. ઓકે જ્યારે એલએલપીમાં ખાલી રિક્વાયરમેન્ટ છે પાર્ટનર્સ. ઓકે બે મિનિમમ પાર્ટનર હોવા જરૂરી છે. એમાં કોઈ મેમ્બર ડિરેક્ટર કે કોઈ જરૂરિયાત નથી. પણ કંપની હોય તો તમારે ડિરેક્ટર એઝ વેલ એઝ મેમ્બર હોવું જરૂરી છે. ઓકે આ મેજર ડિફરન્સ તમે કહી શકો. યસ. પછી બીજો એક તમારો જે સવાલ છે એમાં એક છે કમ્પ્લાયન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી. તો કમ્પ્લાયન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી જો આપણે બર્ડન ઓફ કમ્પ્લાયન્સ જો ગણતા હોય તો એલએલપી અને કંપનીના પોઈન્ટ ઓફ વ્યૂથી એલએલપીમાં કમ્પ્લાયન્સ લેવલ ઘણું ઓછું છે, જ્યારે કંપનીમાં એલએલપીની કમ્પેરિઝનમાં કમ્પ્લાયન્સ લેવલ થોડું વધારે છે. ઓકે હવે એ કમ્પ્લાયન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી તમને હું વાત કરું તો એલએલપીમાં મેં જે તમને જ્યારે કમ્પ્લાયન્સ કીધા ત્યારે એક ફોર્મ 8 છે, ફોર્મ 11 છે, પછી સિચ્યુએશનલ કે જે સિચ્યુએશનલ ચેન્જીસ આવતા હોય એ કમ્પ્લાયન્સ છે, એટલા છે. ઓકે પણ જ્યારે કંપની છે, જસ્ટ બીકોઝ એ કંપની છે એટલા માટે થઈને કમ્પ્લાયન્સ એનું વધારે છે. આપણે તમને એમજીટી 7 સમજાયું, પછી એઓસી 4 તમને સમજાયું, આ એન્યુઅલ કમ્પ્લાયન્સ થયા. એ સિવાયના ઇવેન્ટ બેઝ કમ્પ્લાયન્સ તો છે જ. માની લો સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ થયું તો તમારે એમજીટી 14 ફાઇલ કરવું પડશે. ઓકે પછી જ્યારે વર્ષ પૂરું થાય અને તમારે શું કહેવાય ડીપીટી 3 ફોર્મ ફાઇલ કરવું પડશે, જેની ટાઈમ લિમિટ છે 90 ડેઝ છે. ઓકે પછી એમએસએમઈ ફોર્મ ફાઇલ કરવું પડતું હોય છે. આ બધા કમ્પ્લાયન્સ એવા છે જસ્ટ બીકોઝ યુ આર અ કંપની, યસ એટલે એમએસએમઈ ફોર્મ ફાઇલ કરવું પડતું હોય છે. પછી બંનેમાં એક કોમન કમ્પ્લાયન્સ બી છે, કેવાયસી, જે એવરી યર છે, ફ્રી ઓફ છે. પણ જો તમે 30 સપ્ટેમ્બર પછી કરો છો તો 5000 રૂપીસ છે. હવે એ કેવાયસી શું છે? તો ડાયરેક્ટરના કેવાયસી છે, ડાયરેક્ટર્સ કેવાયસી. અને એલએલપી પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એ ડેઝિગ્નેટેડ પાર્ટનરના કેવાયસી છે. એટલે ડીપીઆઈ ડેઝિગ્નેટેડ પાર્ટનર આઈડેન્ટિફિકેશન નંબર, એટલે એક રીતે જોવા જાય તો ડીઆઈએન નંબર જ છે. એટલે એ કેવાયસી કરવા જરૂરી છે. એટલે કમ્પ્લાયન્સ લેવલે જો ઓછું કમ્પ્લાયન્સ હોય તો એ એલએલપી માં છે. ઓકે જ્યારે મેજર રૂટીન કમ્પ્લાયન્સીસ છે એ કંપનીમાં છે. ઓકે હવે જયભાઈ આપણે હવે બંને વચ્ચે ટેક્સેશન આસ્પેક્ટ સમજવો છે કે ટેક્સ રેટ શું હોય છે. ઓકે, હવે ટેક્સેશન આસ્પેક્ટ થી જોઈએ મૌલિકભાઈ, તો એમાં તો મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ જ્યારે બજેટ બહાર પાડતા હોય છે ત્યારે નોર્મલી આપણે સ્ટ્રક્ચર ફોલો કરતા હોય છે. પણ એક નોર્મલી આપણે સમજીએ તો કંપનીના પોઈન્ટ ઓફ વ્યૂથી, કંપની પોઈન્ટ ઓફ વ્યૂથી અરાઉન્ડ 22% જેવો એક ટેક્સ બર્ડન રહેતું હોય છે, જ્યારે એલએલપી ના કેસમાં એ 30% આવે છે. ઓકે જયભાઈ હવે કોઈ વ્યક્તિને સ્ટાર્ટઅપ કરવું છે તો તમારા મત મુજબ શું બેટર રહેશે? પેલા તો અમુક તમે જે સ્ટાર્ટઅપ વર્ડ બોલ્યા એમાં આપણે થોડુંક ડિટેલ ડિસ્કશન કરીએ. સ્ટાર્ટઅપ ને સમજવા માટે થઈને કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરી દેવો એને સ્ટાર્ટઅપ એવું નથી કહેવાતું. એટલે પેલા તો સ્ટાર્ટઅપની કેટેગરી ગવર્મેન્ટે અલગ રીતના ડિફાઇન કરેલી છે, એના પેરામીટર્સ અલગ છે, એને સ્ટાર્ટઅપ કહેવાતું છે. હવે સ્ટાર્ટઅપ પોઈન્ટ ઓફ વ્યૂથી તમારે એલએલપી કરવું છે કે પછી કંપની કરવું છે,
એ અગેન તમારી ફ્યુચર રિક્વાયરમેન્ટ કઈ રીત છે એના ઉપરથી નક્કી થતું હોય છે. નોર્મલી એ ડિટેલ ડિસ્કશન આપણે ન કરીએ ને હું તમને ઇઝીલી જો તમને સમજાવું બંનેની કમ્પેરિઝનમાં તમને ઇઝ ઓફ ડુઈંગ માટે ફાયદાકારક કયું હોય વધારે રહી શકે તો એલએલપી છે એ વધારે જનરલી પ્રિફર કરતા હોય છે. એના પ્લસ પોઈન્ટ નોર્મલી એ છે કે તેનું કમ્પ્લાયન્સ લેવલ ઓછું છે, પછી ઇઝીલી ફોર્મ થઈ જાય છે, થોડું ફ્લેક્સિબલ છે, પછી રિજિડિટી નથી એટલી બધી, ચેન્જીસ કરવા એ બધા આરામથી થઈ શકતા હોય છે, અને નોર્મલી કમ્પ્લાયન્સ લેવલ જે મેઇન કમ્પ્લાયન્સ લેવલ કમ્પેરેટિવલી ઓછું હોય છે. અને બીજું એલએલપી નો જ્યારે ગવર્મેન્ટ એલએલપી જ્યારે વધારે લઈ આવતા હતા ત્યારે એનો મેજોરિટી જે ફોકસ હતું એ જો પ્રોફેશનલ્સ ઉપર હતું કે પ્રોફેશનલ્સ લોકો ટાઈપ કરી અને એલએલપી ફોર્મ કરે, મતલબ પ્રોફેશનલ કન્સલ્ટન્સી એડવાઇઝરી આ બધા માટે એલએલપી. હવે તમે કદાચ જોયું બી હશે કે નોર્મલી એલએલપી છે એ કન્સલ્ટન્સી એડવાઇઝરી એ બધા વધારે હોય છે. અને જ્યારે તમારી રિક્વાયરમેન્ટ કોઈ અલગ છે, માની લો કે તમારે કોઈ શું કહેવાય એડિશનલ વર્ઝનમાં જોઈએ તો તમારે ફંડિંગ જોઈએ છે, બોરોવિંગ્સ જોઈએ છે, પછી તમારે ફોરેનર્સને અટ્રેક્ટ કરવા છે, કે પછી તમારે ઇન્વેસ્ટમેન્ટ અટ્રેક્ટ કરવું છે, કે પછી તમારે મલ્ટિપલ બ્રાન્ચીસ બનાવવી છે, તો આ બધા પોઈન્ટ ઓફ વ્યૂમાં કંપની સ્ટ્રક્ચર તમને વધારે એડવાઇઝેબલ છે. કેમ કે એક સેપરેટ આઈડેન્ટિટી તો બંનેમાં છે, પણ એક તમારી આઈડેન્ટિટી ક્રિએટ કંપનીના ફોર્મેટમાં વધારે થાય છે. અને ઇઝીલી ઇન્વેસ્ટમેન્ટ અટ્રેક્શન ને કેમ કે ત્યાં તમે કેપિટલ કન્ટ્રીબ્યુશન કરાવડાવી શકો છો, કોઈકને તમે કેપિટલમાં કન્ટ્રીબ્યુટ ઇન્વોલ્વ કરાવી શકો છો, જ્યારે પાર્ટનરશિપમાં એટલે કે એલએલપી ના કેસમાં આ થોડુંક લિમિટેડ છે. જયભાઈ, તમે કંપની એલએલપી અને બંનેનો ડિફરન્સ છે બહુ સરસ રીતે સમજાવ્યું. હવે અંતે અમારા વ્યુઅર્સને શું કહેવા માંગો છો? જો ડિફરન્સ ને આપણે કંપની એલએલપી તો મેં તમને જે બેઝિક ઇન્ફોર્મેશન મારે તમને જે શેર કરવાની હતી એ બધી મેં કહ્યું છે. હવે આપણા વ્યુઅર્સ માટે આપણે વાત કરીએ તો આ બંને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે તો છે જ. મતલબ બિઝનેસ તમારે જો કરવો છે તો બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ થી પહેલા તમારી રિક્વાયરમેન્ટ તમે ચેક કરો. પેલું મારું એક એડવાઇઝિંગ છે કે તમારી રિક્વાયરમેન્ટ કઈ રીતના છે, કે તમે કયા સ્ટ્રક્ચરમાં જવા માંગો છો. હવે તમને કમ્પ્લાયન્સ બર્ડન લાગતું હોય તો મારા ખ્યાલથી તમે એલએલપી સિલેક્ટ કરો. અને તમારે કોઈ તમારો સ્પાન મોટો છે, મતલબ તમારા ફ્યુચર ઓબ્જેક્ટ મોટા છે, કે જે જગ્યાએ તમને ફ્યુચરમાં ક્યાંક ને ક્યાંક ફેક્ટરી એસ્ટાબ્લિશમેન્ટ સમજી શકો, ક્યાંક ને ક્યાંક તમે ફોર એક્ઝામ્પલ તમારા ફોરેનરને અટ્રેક્ટ કરવાના છે, ક્યાંક ને ક્યાંક તમારે કેપિટલ કન્ટ્રીબ્યુટ કરાવડાવવાનું છે અને ફંડિંગ લેવાનું છે, તો આવા જો પેરામીટર હોય તો એમાં એડવાઇસ હું તમને કંપની કરીશ. અને વ્યુઅર્સને બીજું એ કહેવા માંગુ છું, એલએલપી ઇન્કોર્પોરેટ કરવી કે પછી કંપની ઇન્કોર્પોરેટ કરવી બંને ઈઝી જ છે. એમાં કોઈ એવા મતલબ એક્સ્ટ્રા ઓર્ડિનરી તમારે બહુ મેજર કમ્પ્લાયન્સીસ નથી. હા, કમ્પ્લાયન્સ છે તમારે એલએલપી ના અલગ છે, કંપનીના અલગ છે, પણ એ એક રેડીનેસ સાથે જ નોર્મલી બિઝનેસમાં આવવું જોઈએ. અને બીજું ઇન્કોર્પોરેશનમાં હું એવી એડવાઇસ કરું છું કે કોઈ પ્રોફેશનલ સાથે રાખે. વિધાઉટ ધેમ કંપની ઇન્કોર્પોરેશન છે પોસિબલ નથી. પ્રોફેશનલને સાથે રાખવા જરૂરી છે. અને બાકી ઓલ ધ બેસ્ટ ફોર ધ બિઝનેસ એન્ડ ઓલ ધ બેસ્ટ ફોર ધ એવરીથિંગ. જયભાઈ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાત વિથ મૌલિક યુટ્યુબ ચેનલ તરફથી આપને એક નાની એમથી ગીત. થેન્ક યુ સો મચ.